महाराज। जय गुरुदेवा जय गुरुदेवा जय गुरुदेवा जय गुरुदेवा। निताय गौर हरि बोल निताय गौर हरि बोल निताय गौर हरि बोल निताय गौर हरि बोल। कृष्णा हरे कृष्णा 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 हरे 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 राम हरे हरे राम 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 हरे हरे हरे। हरे कृष्णा। थैंक यू हरे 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 मिस बोल। मिला कृष्णा माता जी, प्रभु जी खूब खूब दंडवत धन्यवाद। प्रणाम। दंडवत प्रणाम। हरे कृष्णा प्रभु जी दंडवत प्रणाम। हरे कृष्णा। वेलकम नैना नडियादरा माताजी, आरती पटेल माताजी, सुनील वाहने प्रभु, भानुबेन एंड हिरल पाठक माताजी, अर्चना माताजी, सविता सोलंकी माताजी, विक्रमी कृष्ण प्रभु, जागृति भालिया माताजी, उर्मिला साधु माताजी, हिरल पटेल माताजी, शिल्पा होपडा हरे माताजी, कृष्ण प्रभु। तेजल बेन हरे गुप्ता कृष्ण। माताजी, हरे कृष्ण जिग्नेश प्रभु गोसाई जी। प्रभु, हरे कृष्णा हरे एंड कृष्ण हरे प्रभु जी। सोलित्रा प्रभु जी, हरे हरे कृष्णा। कृष्ण प्रभु जी। वेलकम। हरे कृष्ण गुणजरानी प्रभु। विनीता माताजी, हरे कृष्णा एंड किरण बेन वसोया माताजी, हरे हरिसुंदर कृष्ण प्रभु जी, प्रभु जी। हरे અંદર कृष्ण। વિડિયો ઓન નથી થતો પ્રભુ, અહીંયાથી બંધ છે મારો વિડિયો. हाँ हाँ જોઈ લો પ્રભુ, ચાલો ઓકે थैंक यू। થઈ ગયો પ્રભુ. तो હરે કૃષ્ણ. यस यस प्रभु जी, हरे कृष्ण। થઈ ગયો પ્રભુ. વેલકમ, આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર કુલાઈ તરફથી શ્રીમદ ભગવદ ગીતા લેવલ 1 અધ્યાય 5માની ચર્ચાઓમાં ભાગ લેવા માટે આપ સૌનું સ્વાગત છે। અત્યાર સુધી આપણે 4 અધ્યાય પૂર્ણ કરી ચૂક્યા છીએ અને આજે આપણે 5મા અધ્યાય તરફ આગળ વધી રહ્યા છીએ। વિશાલ ગાવિત પ્રભુ, નીતુ જરીવાલા માતાજી, વેલકમ। અંકિતા हरे પટેલ कृष्णा प्रभु जी, માતાજી, हरे धन्यवाद कृष्ण प्रणाम प्रभु प्रभु हरे जी। दंडवत कृष्णा प्रणाम। हरे कृष्णा, वेलकम। अमित आसर प्रभु जी, हरे कृष्णा। जयेंद्र प्रभु, हरे कृष्ण हरे प्रभु जी। कृष्णा प्रभु जी दंडवत प्रणाम। कल्पतरु निताय चंद्र प्रभु, हरे कृष्णा। नीलपा माताजी, जिगीषा माताजी, हरे कृष्ण हरे प्रभु जी। कृष्णा। हरे कृष्णा। लता माताजी, नम्रता माताजी, मीरा माताजी, मानसी घायल माताजी एंड पारस देव मुरारी माताजी, पायल अग्रवाल माताजी, पीयूष वेद प्रभु, चंचल अग्रवाल माताजी, हरे कृष्णा। विजय शाह प्रभु, लीलाबेन कानाणी माताजी, हरे कृष्ण एंड स्वाति व्यास माताजी, सूर्यकांत पटेल प्रभु एंड विक्रम पंड्या प्रभु जी, वेलकम। स्वागत છે આપ સૌનું। हरे कृष्ण प्रभु। હરે કૃષ્ણ। શરૂઆત કરશું ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં ખૂબ ભાવપૂર્વક પ્રેમપૂર્વકની પ્રાર્થના મંગલાચરણ આપણે બધા સાથે મળીને અર્પણ કરીએ। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरो श्रीयुतापदकमलम् श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगणा रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णाचैतन्यदेवम् श्रीराधा कृष्ण पादान् सहगण ललिता श्री विशाखान्वितंश्च हे कृष्णा करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवे प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो
વૈષ્ણવેભ્યો નમો નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણાપ્રષ્ટાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામી નીતિ નામિને. નમસ્તે સારસ્વતે દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષા શૂન્યવાદી પાશ્ચાત્યાદેશ તારિણે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે હરે કૃષ્ણ કૃષ્ણ. પ્રભુજી, હરે હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ પ્રભુ. હરે મિત્ર કૃષ્ણ વિંદા પ્રભુજી, સુમુખી દંડવત માતાજી, પ્રણામ. હરે કૃષ્ણ સુરક્ષા હરે માતાજી, કૃષ્ણ. આરતી માતાજી, ખૂબ ખૂબ ધન્યવાદ તમારા બંનેની સેવાઓ માટે. હું ખૂબ હરે ખૂબ કૃષ્ણ આભારી પ્રભુ, છું. દંડવત પ્રણામ. ધન્યવાદ પ્રણામ હરે માતાજી. કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. દીપ્તિ માતાજી, હરે કૃષ્ણ, વેલકમ. અને જે વહાલા વૈષ્ણવો, હરે કૃષ્ણ. સચિન પિત્રોડા પ્રભુજી, વેલકમ. મહેશ કાપડિયા પ્રભુજી, સંગીતા દરજી માતાજી, પરબત રબારી પ્રભુ અને મોહનસિંહ વાલસિંહ વારિયા પ્રભુજી, હરે કૃષ્ણ. હમણાં જે કોઈ જોડાયા છે બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. મોના અંધારિયા માતાજી વિડીયો ઓન કરતા જાય છે, મને એમના ચહેરા બધાના દેખાતા જાય છે. ઓકે, સ્વાગત છે આપ સૌનું. વિડીયો ઓન રાખીને ક્લાસ એટેન્ડ કરવાની હેબિટ પાડવી જોઈએ બને ત્યાં સુધી, તો તમે ધ્યાનપૂર્વક ક્લાસ સાંભળી શકશો. કારણ કે નહીતર કેવું થાય કે આપણને કોઈ જોતું નથી તો આપણું મન બહુ ચંચળ છે, તો આજુબાજુમાં ભાગે આપણું મન દોડવા માટે, બરાબર. અને એક સાથે બે જગ્યાએ આપણું મન લાગી શકે નહીં, કાં તો ક્લાસમાં લાગે ને કાં તો કોઈ કામમાં લાગે. ઠીક છે, સવારનો સમય છે, 8 વાગ્યાનો સમય છે, ખૂબ બિઝી શેડ્યુલ છે, હું સમજુ છું. બરાબર કે તમે બધા બિઝી છો, તમે ટ્રાવેલિંગ કરી રહ્યા છો. મારા માતાજીઓ કિચનમાં ભગવાન માટે ભોગ બનાવી રહી છે, બરાબર. તો બિઝી સમય છે, પણ વાંધો નહીં, એટેન્ટિવલી ધ્યાનપૂર્વક સાંભળવાની કોશિશ કરજો. એટલીસ્ટ જે લોકો ફ્રી છે, જેને કંઈ બીજું સાઈડમાં કામકાજ નથી, એ લોકોએ તો ખાસ વિડીયો ઓન કરીને એક જગ્યાએ શાંતિથી બેસી, હરે કૃષ્ણ રતિલાલ પ્રભુ, વેલકમ. એક જગ્યાએ શાંતિથી બેસી નોટ પેન લઈ અને ક્લાસ એટેન્ડ કરવો જોઈએ. કઈ પ્રશ્ન થાય, કઈ સમજાય નહીં તો તરત એ મુદ્દો સાઈડમાં ટેકવવો જોઈએ. આવું કરશો તો ભગવદ્ ગીતાના ખરા અર્થમાં તમે સમજી શકશો. કારણ કે સાંભળવું એ ખાલી સાંભળવાથી પૂરતું નથી. સાંભળવાના 3 તબક્કા છે. તમે જેમ આગળ આવશો એમ તમને સમજાશે. ખાલી સાંભળી લેવાથી કઈ થતું નથી. સાંભળ્યા પછી ચિંતન કરવું પડે, ચિંતન કર્યા પછી એને જીવનમાં ઉતારવું પડે પ્રેક્ટિકલી. આ 3 તબક્કા જયારે પૂરા થાય ત્યારે તમારું શ્રવણ છે એ પૂરું થાય. તમે સાંભળી તો લીધું કે ભગવાનને ભોગ લગાડવાનો છે, પણ તમે ખરેખર ઘરે શરૂઆત કરી? જો ખરેખર ઠાકોરજીને ભોગ લગાડવાની શરૂઆત કરી હોય તો તમારું શ્રવણ ત્યાં પૂરું થાય કે ના ના, મેં સાંભળ્યું, મેં એના વિશે ચિંતન કર્યું, શું કામ ભોગ લગાડવાનું, મેં પ્રભુજીના પ્રશ્ન પૂછ્યા તો મને સંતોષકારક જવાબ મળ્યો છે, તો હવે હું ઘરે પ્રેક્ટિકલી એને શરૂઆત કરું છું. ત્યારે તમારું શ્રવણ ક્રિયા પૂરી થઈ, જ્યારે તમે એને પ્રેક્ટિકલી બરાબર એપ્લાય કર્યું. આજનો અધ્યાય કર્મ સંન્યાસ યોગ, કૃષ્ણ ભાવના યુક્ત કર્મ યોગ ની શરૂઆત કરતા પહેલા આપણી પદ્ધતિ પ્રમાણે ગયા અધ્યાયમાં શું ચર્ચા કરી હતી એના વિશે હું તમને પ્રશ્ન પૂછું છું. જેને આવડતું હોય એ લોકો હાથ ઊંચો કરે કે ચોથા અધ્યાયમાં શું ભણ્યા હતા. ચોથો અધ્યાય નૈના નડિયાદરા માતાજીથી શરૂઆત કરશું. મુદ્દા રિપીટ નહીં કરીએ, જે હાથ ઊંચા કરશે એને પ્રશ્ન પૂછીશું, અને એક વ્યક્તિ જે મુદ્દા બોલે એને બીજાએ એ રિપીટ નથી કરવાના, જેથી બધાને લાભ મળે. રિપીટેશન નહીં ખાસ, બરાબર. અને એક વ્યક્તિ 3 થી 4 મુદ્દા બોલશે, આખો અધ્યાય નહીં બોલી જાય. 3 થી 4 મુદ્દા હરે એક વ્યક્તિ કૃષ્ણ. બોલશે. નૈના માતાજી 3 મુદ્દા બોલો. હરે કૃષ્ણ. અધ્યાય 4 માં દિવ્ય જ્ઞાન શું છે એ સમજાવે છે, અને તે ઓકે, કેવી રીતે મેળવવું એ સમજાવે છે. બરાબર. હરે કૃષ્ણ. ઓકે, ચાલો. હિરલ પટેલ માતાજી, ચોથો અધ્યાય. હરે કૃષ્ણ પ્રભુજી. ચોથા અધ્યાયમાં ભગવદ્ ગીતાનો ઇતિહાસ અને 4 હમ પરંપરાઓ મુખ્ય, જેમાંથી આપણે ભગવદ્ ગીતા સાંભળવી જોઈએ. હમ અને એનું મુખ્ય બિંદ સૂત્ર એ હતું કે કર્મ, જ્ઞાન પ્રાપ્તિ કરીને જો કોઈ કર્મ કરવામાં આવે તો જ એ સાચો સંન્યાસ કર્મયોગ છે. બરાબર, ખૂબ સરસ. પૂર્વી નાયક માતાજી, મુદ્દા રિપીટ નહીં કરતા, નવા મુદ્દા લઈ આવો. ગઈકાલે ઘણી બધી ચર્ચા કરી છે, બોલો.
ચાલો ચાલો પૂર્વી નાયક માતાજી, હરે જયેન્દ્ર કૃષ્ણ પ્રભુ. પ્રભુજી. હાલો ચાલો ગીતા પૂર્વી ગીતા માતા. હા, ક્યાંથી પૃથ્વી પર આવી અને એનું અસ્તિત્વ ક્યારથી છે, એ અનાદિકાળથી છે, ઓકે એ આદિ અનાદિકાળથી ગીતા અસ્તિત્વમાં છે, એના માટેની ચર્ચા હતી. ઓકે. પછી પછી અ બ્રહ્માજીનું જીવન કેટલું છે, હમ અને આપણા સતયુગ અને ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કલયુગની અવધિ કેટલી છે, એના વિશેની સમજણ આપી હતી. ઓકે, કાલ બરાબર છે. ઓકે, જેના જવાબ અપાઈ જાય એ હેન્ડ ડાઉન કરી દેજો. ઓકે, ચાલો હવે ડોક્ટર દીપ્તિ પટ માતાજી ઉમેરો હરે ગઈકાલના કૃષ્ણ. અધ્યાયમાંથી. હરે કૃષ્ણ. 4.9 માં પરિભાષા સૂત્ર આપેલું, જન્મ કર્મ ચ મે દિવ્યમ, એટલે ભગવાનના જન્મ અને કર્મ દિવ્ય છે, સામાન્ય મનુષ્યો જેવા એ હોતા નથી. જન્મ કર્મ ચમે દિવ્યમ. આખો શ્લોક કોને આવડે છે? આખો શ્લોક બોલો. જન્મ કર્મ ચમે દિવ્યમ. दिव्यं यो वेति હા. तत्त्वः એવમ યો વેતિ ને એવમ યો વેતિ. એવમ યો વેતિ તત્વતઃ. પછી त्यक्तादेः पुनर्जन्म जन्म नेति मामे નૈતિ મામેતિ સો અર્જુનમ. હવે એનો અર્થ કોને આવડે છે? અનુવાદ કોને આવડે છે? શ્લોક તો આવડી ગયો, અનુવાદ કોને આવડે છે? અનુવાદ બોલો જોયા વગર. જન્મ કર્મ ચમે દિવ્યમ. ભગવાનનો જન્મ દિવ્ય છે, તેમનો જન્મ દિવ્ય છે. તે આપણે જાણી લઈએ પૂરેપૂરા તત્વથી, તો આપણે પણ મુક્તિ પામી શકીએ છીએ. ખાલી જન્મ નહીં, કર્મ. ભગવાનનો જન્મ જન્મ અને અને કર્મ ભગવાનનો દિવ્ય કર્મ છે, છે, દિવ્ય અને છે. તે આપણે જાણી લઈએ તો ભગવાનને આપણે મુક્તિ પામી શકીએ છીએ. આપણે ભગવત ધામ જતા રહીએ. પુનર્જન્મ ન વિદ્યતે. ફરીથી બીજી વાર જન્મ જ નહીં થાય. બરાબર. ઓકે, હિના માતાજી ગઈકાલના અધ્યાયમાંથી શું ઉમેરવું છે? શું આમાં મિસિંગ મુદ્દા છે? હરે કૃષ્ણ પ્રભુજી. હમ. કૃષ્ણ અને માનવો વચ્ચેનો તફાવત અને હા, 9 પ્રકારની ભક્તિ વિશે જાણ્યા હતા. અને નવધા ભક્તિ. દેવી દેવતાઓ પૂજવાથી જલ્દી ફળ મળે છે, પણ હમ ભગવાનને પૂજવાથી જે આપણા માટે જે શ્રેયસ્કર છે એ ભગવાન હમ આપણને આપે છે. હમ હરે દેવ કૃષ્ણ. દેવતાઓની પૂજા કરનારા લોકોને ભગવદ્ ગીતામાં અલ્પ બુદ્ધય તરીકે સંબોધવામાં આવે છે, કે એ એટલી અલ્પ બુદ્ધિ છે. તમે જેમ જેમ આગળ આવશો તમે પણ પૂજતા હશો, પણ તમે હજી એ આગળ સમજી શકશો કે ભગવાન શું કામ અલ્પ બુદ્ધિ કે છે. આ એના જેવી વસ્તુ છે કે બિલિયોનેર માણસ હોય, બરાબર, એની પાસે જઈને તમે કહેવાય કે 100 ગ્રામ મગફળી માગો છો, બરાબર, કે ભાઈ મગફળી આપો. હવે અનંત કોટી બ્રહ્માંડના સ્વામી પાસે જઈને તમે આખું બ્રહ્માંડ માગી શકો છો, અને સ્વયં એને માગી શકો છો, કૃષ્ણને, બરાબર, જે અનંત કોટી બ્રહ્માંડના માલિક છે. તો પછી એ કરવું જોઈએ ને. એટલે ભગવાને અલ્પ બુદ્ધય કીધું છે. બીજો આ મુદ્દા કયા ઘટે છે? હજી ગઈકાલના એક મહત્વનો મુદ્દો ઘટે છે, જ્યાં સુધી ના મળે ત્યાં સુધી ચર્ચાને વિરામ નથી આપતો. હરે કૃષ્ણ પ્રભુજી, કહું જયેન્દ્ર પ્રભુ બોલો. ભગવાનને સાક્ષાત કરવાના 3 તબક્કા છે: બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. ઓકે, એ તો બીજા અધ્યાયમાં આવી ગયું. મને ગઈકાલ ચોથા અધ્યાયની વાત કરો. ચોથા અધ્યાયમાં કૃષ્ણ શું શું? ભગવાનના 10 અવતારો. 10 અવતાર. હા, એ વાત હા, થઈ હતી. હા, પછી એ અને માનવ સમાજના વર્ણની રચના ભગવાને કરી હતી. બ્રાહ્મણ, ક્ષત્રિય, હા, વૈશ્ય, શૂદ્ર, 4 ચાતુર્ણ. વર્ણ. હા, ચાતુર્ણ મયા સૃષ્ટમ ગુણ કર્મ વિભાગશઃ. પછી હવે આપણે જઈશું ચંચલ માતાજી પાસે. બોલો ચંચલ માતાજી. દિવ્ય જ્ઞાન જ્યારે શરણાગતિ હોય ને તો જ થઈ શકે. તેના વગર ભગવદ્ ગીતાનો જે ચોથો અધ્યાય છે દિવ્ય જ્ઞાન, તે પોસિબલ નથી. ને જે શ્રી ઓકે, કૃષ્ણ ભગવાન કે છે, મેં અવિનાશી છું. બરાબર. મહત્વનો મુદ્દો હજી ખૂટે છે. ગુરુ શિષ્ય પરંપરામાં જ્ઞાન લેવું જોઈએ પ્રભુજી. ગુરુ શિષ્ય પરંપરામાં જ્ઞાન લેવું જોઈએ. કોણ બોલ્યું? બહુ મહત્વનો મુદ્દો છે. ગાયત્રી માતાજી ગઈકાલનો. અર્ચના ચૌહાણ માતાજી મુદ્દા ઉમેરો ગઈકાલના અધ્યાયમાંથી. ભક્તો અસીમે સખા ચેતી. જ્યાં સુધી આપણે હા, ભગવાનના ભક્ત અને સખા નથી બનતા ત્યાં સુધી શક્ય નથી. બધું જ અધૂરું છે. આખો ચોથો અધ્યાય તમે સમજી નથી શકવા બરાબર સમર્થ, જ્યાં સુધી તમે ત્રીજો શ્લોક જીવનમાં ઉતારશો નહીં. ભક્તો અસીમે સખા ચેતી. ભગવાન કે જ્યાં સુધી તું મારો ભક્ત નહીં બને, તું મારો મિત્ર નહીં બને, રહસ્ય એતદ ઉત્તમમ. આ રહસ્ય છે જે કોઈ દિવસ તારા હૃદયમાં પ્રગટ થશે નહીં, કારણ કે રહસ્યને સમજાવવા માટેની બુદ્ધિ
એ હું જ આપીશ. દદામી બુદ્ધિ યોગમ ભગવાન 10.9 માં કહે છે, બરાબર, સોરી 10.10 માં કહે છે કે હું એ બુદ્ધિ આપીશ, ચતુશ્લોકી ગીતામાં. તો ભગવાન એ બુદ્ધિ યોગ આપતા નથી. તો ઓકે, ઉર્મિલા માતાજી કઈ મુદ્દા છે બાકી? નૈના નડિયાદરા માતાજી નો વારો આવી ગયો છે, એટલે હવે એક ઉર્મિલા માતાજી બોલો. આપણું શરીર છે એ કામ ચલાવ છે, જ્યારે ભગવાનનું શરીર આધ્યાત્મિક છે. ભગવાનને કોઈ કર્મનું બંધન નથી થતું. ઓકે, વર્ણ વ્યવસ્થા અને ભગવત શરણાગતિ ને ગુરુનો આશ્રય લેવો જોઈએ. હરે ડન. કૃષ્ણ. હરે કૃષ્ણ. મોના અંધારિયા માતાજી કઈ મુદ્દા હરે ખૂટતા કૃષ્ણ. હોય તો ઉમેરો. હા, હા, સૃજામી શબ્દ ઉપર કેવું હતું કે સૃજામ્યહમ છે તો ભગવાન છે એ ઉપરથી અવતરણ કરી અને નીચે પ્રગટ થાય છે. ભગવાનનો જન્મ નથી, પણ એ ઉપરથી નીચે ઉતરે છે. હરે કૃષ્ણ. ખૂબ મહત્વનો આપણા બધાની શંકા અત્યાર સુધીની હતી કે કૃષ્ણનો તો જન્મ થયો ભાઈ મથુરાની જેલમાં, એટલે તો જન્માષ્ટમી ઉજવીએ છીએ. ભગવાન કે અજો અપી સન અવયાત્મા, મારો કોઈ જન્મ નથી. 4.6 કૃષ્ણ કહે છે મારો કોઈ જન્મ છે જ નહીં, મેં ક્યારે જન્મ લીધો જ નથી, હું તો સૃજામી થાઉં છું. હું પેલા મારા ગોલોક ધામમાં છું અને ત્યાંથી હું અવતરણ પામું છું. સૃજામી, બરાબર. અજો અપી, અજ એટલે કોઈ જન્મ જ નથી મારો. અજો અપી સન અવયાત્મા ભૂતાનામ ઈશ્વરો અપી સન, દરેક જીવનો હું માત્ર ઈશ્વર છું. અને હું આવું છું કઈ રીતના? સંભવામી આત્મમાયયા, હું તો મારી શક્તિથી પ્રગટ થઈ શકું છું. હું નક્કી કરું કે મારા કયા માતા પિતા હોય, કઈ જગ્યા, કયું લોકેશન, કયું વાતાવરણ, કયા ગ્રહો નક્ષત્રો, હું નક્કી કરીને આવી શકું. બરાબર. ભગવાન જયારે જયારે અવતરિત થવાના છે અને થયા છે, બરાબર, થયા પેલા જેની ચર્ચાઓ શાસ્ત્રમાં છે, ભવિષ્ય પુરાણની અંદર, ભાગવતમની અંદર એ બધી ચર્ચાઓ છે. તો ગઈકાલે એક મહત્વનો મુદ્દો કે ભગવાનનું જ્ઞાન પ્રાપ્ત કરવા માટે, ભગવાનની ભક્તિ પ્રાપ્ત કરવા માટે પહેલો મુદ્દો બીજા અધ્યાયમાં ભણ્યા શરણાગતિ. જે વસ્તુ ભૌતિક જગતમાં સેમ લાગુ પડે. ભૌતિક જગતમાં તમારે કઈ જ્ઞાન પ્રાપ્ત કરવું હોય તો તમારે તમારા પ્રોફેસર પાસે જવું પડે, ટીચર પાસે જવું પડે અને એને શરણાગતિ સ્વીકારવી પડે. ના ના, ટીચર જે કહે છે સાચું છે, હું સ્વીકારું છું, મને તમે ભણાવો, મને શીખડાવો. તો પહેલો મુદ્દો શરણાગતિ. અચ્છા, કયા ટીચર, કયા પ્રોફેસરને શરણાગત થવું? ગમે એને, બરાબર, કે જે કોઈ સ્કૂલ કોલેજમાં રજીસ્ટર નથી, બરાબર, જેનું પ્રોપર એજ્યુકેશન નથી, ગવર્મેન્ટ માન્યતા નથી, આને આપણે શરણાગત થઈશું? નહીં થાય. તો એવા ટીચર પ્રોફેસરને આપણે શરણે જઈશું ભૌતિક જગતમાં કે જેને ગવર્મેન્ટ રેકગ્નાઇઝ છે, એ સ્કૂલ રેકગ્નાઇઝ છે, એ ટીચર રજીસ્ટર્ડ છે. તો એવા ગુરુને શરણે જઈશું કે જે ભગવાનથી રેકગ્નાઇઝ થયા છે. એવા રેકગ્નાઇઝ 4 યુનિવર્સિટી છે. આની તો કોઈ વાત જ ના કરી, બરાબર ને? 4 પરંપરા, બ્રહ્મ, શ્રી, રુદ્ર અને કુમાર, આ 4 પરંપરા, એમાંથી આપણી જે પરંપરા છે બ્રહ્મ, મધ્વ, ગૌડીય, વૈષ્ણવ પરંપરા. તો આમાં શરણે જવાનું છે, બરાબર. તો આ છે પદ્ધતિ, જ્ઞાન પ્રાપ્ત કરવાની પદ્ધતિ. શું? તો કે પરંપરા. અચ્છા, જ્ઞાન પ્રાપ્ત કરવાની લાયકાત શું? તો કે ભક્તો અસીમે સખા ચેતી, બરાબર. એટલે આ પદ્ધતિ, આ કોણ ભગવદ ગીતા સમજી શકે છે, બરાબર, એના વિશે ગઈકાલે ખૂબ ડિટેલમાં વાત થઈ. હવે ગઈકાલનો જે બીજ શ્લોક કહી શકો એ તમે હમણાં કહ્યું એમ કે જન્મ કર્મ ચમે દિવ્યમ એવમ યો વેતિ તત્વતઃ, ભગવાનને તત્વતઃ જાણવાના છે. તત્વતઃ એટલે શું? ગઈકાલે મેં કીધું હતું. જન્મ કેવી રીતે થયો અને પછી આગળ જન્મ મથુરાની જેલમાં થયો. અને એ જાણીએ તો આપણે મુક્તિ પામી શકીએ. જન્મ મથુરા જેલમાં થઈ ગયો પછી હવે તો એટલે શું? તત્વતઃ એટલે શું? ફિલોસોફી. એ દિવ્ય છે, એ દિવ્ય છે, એમનો જન્મ દિવ્ય છે. ફિલોસોફી. તત્વ એટલે ફિલોસોફિકલ એંગલ થી ભગવાનને જાણવાના છે. જન્મ તો બધાને ખબર છે, આલો કે ભાઈ મથુરાની જેલમાં, બરાબર, કૃષ્ણનો જન્મ થયો, બરાબર, અને વસુદેવ ટોપલામાં લઈને આલ્યા. આપણે જન્માષ્ટમી પર બધા ગાય છે, પણ ખબર જ નથી ને કે એ જન્મ જ નથી, એ તો સૃજામી છે. એટલે ભગવાન કહે છે કે નહીં, તમે તત્વતઃ જાણો, તમે ફિલોસોફિકલ એંગલ સમજો. એટલા માટે પ્રભુપાદ કહે છે કે ભગવદ ગીતા 1 વાર, 2 વાર, 3 વાર, 4 વાર, 5 વાર, 10 વાર પેલા વાંચો. 10, કારણ કે ભગવદ ગીતા ફિલોસોફી છે, તત્વ છે. તમે જ્યાં સુધી તત્વ જ્ઞાનને સમજશો નહીં ત્યાં સુધી તમે ભગવાનને સમજી શકવાના નથી. તમને ખબર જ નહીં પડે કે કૃષ્ણ શું કામ માખણ ચોરતા હતા, બરાબર ને? આપણે કથા સાંભળીએ છીએ અને ગીતમાં બધે કે કાનુડો ગોપીઓને ઘરેથી માખણ ચોરી આવ્યો, શું કામ? આની પાછળની ફિલોસોફી શું છે? માખણ શું કામ એને ચોરવું પડે છે? કોનું માખણ છે?
બરાબર, કૃષ્ણને આટલી બધી ગોપીઓ હતી. શું કામ ગોપીઓ હતી? તત્વ શું છે આની પાછળનું? એ ગોપીઓ કોણ છે? કૃષ્ણને 16,108 રાણી હતી. શું કામ 16,108 રાણી? શું કામ 16,108 રાણી હતી કોણ? આ જાણીએ એને કહેવાય તત્વ. જ્યાં સુધી આ તત્વને આપણે સમજીશું નહીં ને ત્યાં સુધી ખાલી એન્ટરટેનમેન્ટ છે. આપણી મજા માટે આપણે ગાઈએ છીએ, મજા કરીએ છીએ, જન્માષ્ટમી ઉપર ઠેકડા મારીએ છીએ, પણ આપણા હૃદયમાં કોઈ પણ પ્રકારની શુદ્ધિકરણ પ્રોસેસ થતી નથી. આપણે વૈષ્ણવિઝમ તરફ બિલકુલ આગળ જઈ શકતા નથી. શું કામ? કારણ કે આપણે તત્વતઃ જાણવાની કોશિશ કરતા નથી ભગવાન કોણ છે. ઓકે, તો હવે જો તત્વતઃ આપણે ભગવાનનો જન્મ, ભગવાનના કર્મ જાણીશું તો શું થશે? ત્યક્તા દેહમ પુનર્જન્મ. જ્યારે આ દેહને તમે ત્યક્તા છોડી દેશો તો પુનર્જન્મ નૈતિ, બીજી વાર જન્મ થશે નહીં. જેને લોકો મોક્ષ કહે છે, જેને લોકો મુક્તિ કહે છે, જેને લોકો ભગવત ધામ જવાનું કહે છે, અલગ અલગ એંગલથી અલગ અલગ મત અને પંથના લોકો જે શબ્દ આપે છે એ બરાબર. પુનર્જન્મ નૈતિ તો ક્યાં જશે? મામેતિ, મારી પાસે આવતો રહેશે. ભગવાન ક્યાં રહે છે? ભગવત ધામ ની અંદર. અચ્છા, જોયું છે કોઈએ ભગવત ધામ? જોયું છે કોઈએ ભગવત ધામ? નથી જોયું ને? બ્રહ્માજીએ જોયું છે ભગવત ધામ. શ્રીમદ ભાગવતમ સ્કંદ 2 અધ્યાય 9. બ્રહ્માજી જયારે ગર્ભોદક્ષા વિષ્ણુજીના નાભીમાંથી પ્રગટ થયા તો એકલા જ હતા. સર્જન પણ નહોતું, 14 લોક નહોતા, કઈ નહોતું. બરાબર. તો બ્રહ્માજીને થયું કે હું અહીંયા શું કામ છું? આખી કમળની દાંડીમાં આટો મારીને જોયું, કઈ ખબર ના પડે. પછી એને 2 શબ્દ, 2 અક્ષર સમજાયા. ત અને પ, 2 જ અક્ષર મળીને એક શબ્દ તપ. આટલું સમજાયું, એને ખબર પડી કે તપ કરવાનું છે. દેવતાઓના 10,000 વર્ષ સુધી બ્રહ્માજીએ તપશ્ચર્યા કરી. આપણા નહીં, મનુષ્યના 10,000 વર્ષ નહીં. કોના? દેવતાઓના. દેવતાઓના અને મનુષ્યના જે સમયગણના જુદી જુદી છે. કેલેન્ડર જુદું જુદું છે. તમને ખ્યાલ છે ને કે નથી ખબર? આપણું કેલેન્ડરનો આ 24 કલાકનો એક દિવસ થાય છે અને આપણે અહીંયા જયારે 6 મહિના પૂરા થાય ત્યારે દેવતાઓનો એક દિવસ જ પૂરો થાય છે. આપણા અહીંયા આખું વર્ષ પૂરું થાય ત્યારે દેવતાની એક 24 કલાક પૂરી થાય છે. એટલા માટે આપણે આખા વર્ષમાં એક જ વાર પિતૃ આપણે શ્રાદ્ધ કરીએ છીએ. તમને ક્યારે પ્રશ્ન થયો કે પિતૃ લોકમાં હોય અને ખાલી આપણે વર્ષમાં એક જ વખત એને શ્રાદ્ધ નાખીએ તો આખું વર્ષ ભૂખ્યા ના રહીએ? આવો પ્રશ્ન ના થાય કે એક જ વખત ખાલી એને જમાડ્યા આખા વર્ષમાં તો આખું વર્ષ હવે શું કરશે? ભૂખ્યા ના રહીએ? આપણી એની સમયગણના જુદી છે. આપણે જયારે શ્રાદ્ધનો મહિનો આવે અને જયારે શ્રાદ્ધ કરીએ છીએ ને, મતલબ જમાડીએ છીએ ને બ્રાહ્મણોને એકવાર, ત્યારે જ એની બપોર થાય છે. પછી બીજા વર્ષે જયારે શ્રાદ્ધ કરીને ત્યારે એને બીજા દિવસની બપોર ત્યારે જ થઈ છે અને એક જ વાર જમે છે બપોરે. આપણી જેમ 3 ટાઈમ નથી જમતા. આ ગણના છે સમયની, સાયન્ટિફિક વસ્તુ છે. આ બધી વસ્તુ પાછળ વિચારો, પિંડદાનની વિધિ, શ્રાદ્ધની વિધિ, 12મું કરવાનું, 13મું, આ બધું વૈદિક છે. તો અત્યારે આપણે થોડુંક ભણી ગયા એટલે આપણે એમ થઈ ગયું કે ના ના બધું ખોટું છે ને કઈ કરવું નથી. આ સાયન્ટિફિક છે, બરાબર, સમયગણના. અને આ તો આઈન્સ્ટાઈને પણ માન્યું છે કે અલગ અલગ જે પેરેલલ જે યુનિવર્સ છે એની અંદર સમય છે, બરાબર, એ જુદી જુદી રીતના બરાબર રિપ્રેઝન્ટ કરે છે. જેમ કે બ્લેક હોલની નજીક જેમ જાઓ તો ગુરુત્વાકર્ષણ જેમ વધે એમ સમય ધીમો પડી જાય છે. આ તો વિજ્ઞાન પણ માને છે કે જેમ જેમ બ્લેક હોલની નજીક જાતા જાવ સમય ધીમો થઈ જાય છે. બ્લેક હોલની અંદર જઈને કોઈ 1 મિનિટ રહી આવે અને પાછો એ નોર્મલ પ્લેન બરાબર નોર્મલ જગ્યા ઉપર આવે તો ત્યાં હજારો વર્ષ વીતી જાય છે. આ વિજ્ઞાન પણ સ્વીકારતું થયું છે. સમય જુદો જુદો છે. તો આપણે વાત કરીએ છીએ કે ભગવાનનું ધામ કોઈ જોયું છે? તો કોને જોયું છે? બ્રહ્માજીએ. બ્રહ્માજીએ જયારે તપશ્ચર્યા કરી તો ભગવાન પ્રગટ થયા ને ભગવાન એને વૈકુંઠમાં લઈ ગયા. ભગવાન એની સાથે શેક હેન્ડ કર્યો. આવ ભાઈ આવ, બરાબર. બ્રહ્માજીને બેસાડ્યા અને વાત કરી કેવી રીતના સર્જન કરવાનું, શું કરવું. બ્રહ્માજીએ જોયું કે ભગવાન સાકાર સ્વરૂપે છે એની સામે. ભગવાનના પાર્ષદો છે. વિમાનનું પણ ત્યાં વર્ણન છે કે ભગવાનના પાર્ષદો છે, વિમાન લઈને આટા મારી રહ્યા છે, ફરી રહ્યા છે. 3 ડોર છે. પેલા ડોર ઉપર જય વિજય ઉભા છે, બીજો ડોર, ત્રીજો ડોર, પછી વૈકુંઠ ભગવાન રત્ન સિંહાસન ઉપર બિરાજમાન છે. આ બ્રહ્માજીએ જોયું છે. કોને જોયું છે? બ્રહ્માજીએ. બ્રહ્માજી કોણ છે? જેને આપણને 4 વેદો આપ્યા, ઉપનિષદો આપ્યા, પુરાણો આપ્યા, બધું બ્રહ્માજીથી જ્ઞાનની પરંપરા ચાલુ થઈ. અને આ બ્રહ્માંડની અંદર પ્રથમ જીવ કોણ? બ્રહ્માજી. બ્રહ્માજીથી વધારે કોઈ બુદ્ધિશાળી આ જગતમાં હોઈ શકે?
એનીબડી? કોઈ પણ સંત મહાત્મા પુરુષ આચાર્ય ઋષિ મુનિ કોઈ નહીં, કારણ કે બધા કેમાંથી આવ્યા છે? બ્રહ્માજીમાંથી. પ્રથમ જીવાત્મા બ્રહ્મા. હવે એ બ્રહ્મા શું કહે છે ભગવાનના ધામ વિશે? તો જાવું છે ને ભગવાનના ધામમાં કે નથી જવું? તો ચાલો સીટ બેલ્ટ બાંધી લો, હું તમને એક શેર કરવા માટે લઈ જાઉં છું ભગવાનના ધામમાં. અત્યારે પીપીટી મારફતે, ચિંતા નહીં કરતા કે અત્યારે ક્યાંક ઉપાડી ના લે સીધા, હજી તો ઘણું બધું કામકાજ બાકી છે, બરાબર? પીપીટી ના મારફતે તમને લઈ જાઉં છું, ચિંતા નહીં કરતા. તો ભગવાનનું ધામ ક્યાં આવેલું છે? ભગવાનનું ધામ કેવું છે? કારણ કે ભગવાને ગઈકાલે કહી તો દીધું કે ભાઈ જન્મ કર્મ ચમે દિવ્ય, મારો જન્મ અને મારા કર્મ દિવ્ય છે, અને કોઈ વ્યક્તિ એના વિશે જાણી લે તો એ વ્યક્તિ બરાબર મારા ધામમાં આવી જાય. તો પ્રશ્ન એ થાય ને કે ભગવાનનું ધામ કેવું હોય, ક્યાં છે? ત્યારે બ્રહ્માજી પોતે બ્રહ્મ સંહિતામાં જે ભગવાનના ધામમાં જઈને આવ્યા છે, એના પછી એને બ્રહ્મ સંહિતાની જે રચના કરી એમાં લખે છે, ગોલોક નામની નિજ ધામની તલે ચ તસ્ય દેવી મહેશ હરિધામ સુતે સુતેષુ તે તે પ્રભવાન ચિયા વિહિતાશ્ચ યેન ગોવિંદમાદિ પુરુષમ તમહમ ભજામી. બ્રહ્માજી કહે છે કે સૌથી ઉપર ગોલોક નામનું નિજ ધામ છે ભગવાન કૃષ્ણનું, બરાબર? અને ગોલોક ધામ, આ તમે જે સહસ્ત્ર દલ, જે ગુલાબી કલરની પાખડીઓ જોવો છો, ભગવાન કૃષ્ણનું ગોલોક ધામ છે, બરાબર? અને સૌથી નીચે દેવીનું ધામ છે. બ્રહ્માજી કહે છે દેવી, એના ઉપર મહેશ શિવજીનું ધામ છે, એના ઉપર હરિ એટલે કે વિષ્ણુનું વૈકુંઠ ધામ છે, અને સૌથી ઉપર છે ગોલોક ધામની નિજ ધામની તલે ચતસ્ય, એના તળમાં દેવી મહેશ અને હરિધામ શું તેસુ તેસુ, એક ક્રમની અંદર આવેલો છે. તો આ શ્લોક બ્રહ્મ સંહિતાનું, એના સિવાય પદ્મ પુરાણની અંદર ઘણી બધી જગ્યાએ વર્ણન છે, આપણે રેફરન્સ જોઈશું. પણ હું તમને હવે જે શ્લોક મુજબ જે બ્રહ્માજી કહે છે કે સૌથી ઉપર ગોલોક ધામ છે, સૌથી નીચે દેવીનું ધામ. દેવીનું ધામ એટલે આ જગત, દુર્ગા દેવીનું ધામ છે, આ જે ભૌતિક જગત છે, એટલા માટે ત્યાં દેવી દેવતાઓની ઉપાસના વધારે થાય છે, કારણ કે આ દેવીનું ધામ છે. દુર્ગા, બરાબર ને? શિવજીના પત્ની પાર્વતી, એનો જ વિસ્તાર થાય દુર્ગા તરીકે, જેને માયાદેવી તરીકે ઓળખવામાં આવે છે. દુર્ગા એટલે દુર્ગ, દુર્ગ એટલે કિલ્લો. આ કિલ્લાની બહાર તમે દુર્ગા દેવીની પ્રસન્નતા વગર કે એની પરમિશન વગર નીકળી ના શકો, એટલે એને કહેવાય દુર્ગા, બરાબર? તો દુર્ગ, એના ઉપર દેવી મહેશ, એના ઉપર મહેશ એટલે શિવજીનું ધામ છે. મહાકાલ ધામ તમે જોવો છો, સદાશિવ લોક જોવો છો. દેવી મહેશ, એના ઉપર હરિ, હરિ એટલે આ બ્લુ કલરની પાખડીઓ જે જોવો છો ને, બરાબર, એ હરિ એટલે કે વિષ્ણુનું ધામ છે. હેમંત વાડકર પ્રભુ, હરે કૃષ્ણ. હેમંત વાડકર પ્રભુ, મને ખબર છે, હા મને ખ્યાલ છે. હેમંત વાડકર પ્રભુજી, તમારું માઇક એ બંધ થતું નથી, અને પ્લીઝ તમે મ્યુટ રાખો. બહુ મહત્વના મુદ્દા ઉપર આપણે ચર્ચા કરીએ છીએ, બરાબર? કારણ કે ક્યાં આપણે જવાનું છે, આપણું મનુષ્ય જીવનનો ગંતવ્ય શું છે, આ એ મુદ્દા ઉપર ચર્ચા છે. તો આ વૈકુંઠ, નીચે આપણે દેવીનું ધામ જોયું, એના ઉપર મહેશ શિવજીનું ધામ, મહાકાલ ધામ, કૈલાસ, એના ઉપર વૈકુંઠ એટલે હરિ વિષ્ણુનું ધામ, અને એના ઉપર છે ગોલોક નામની નિજ ધામની તલે ચતસ્ય, ગોલોક ધામ. તો ઓરિજિનલ તમારું ને મારું જે એડ્રેસ છે ને આ છે, જેનું નામ છે ગોલોક વૃંદાવન ધામ, બરાબર? અને આ ભૌતિક જગતમાં જે વૃંદાવન છે ને, તમે લોકો જાઓ છો ને વૃંદાવનમાં, એ આનું રેપ્લિકા છે. તમે નજર કરો તો ગોલોક છે, મથુરા, જગન્નાથપુરી, દ્વારિકા, અયોધ્યા, તો એ ભગવાનના મૂળ ધામની અંદર આ બધા ધામ છે, જે તમે અહીંયા જે દર્શન કરી રહ્યા છો, એનું એક રેપ્લિકા અહીંયા મૂક્યું છે, કે જ્યાં તમે જઈ અને ભક્તિમાં તમે ઉન્નત થઈ શકો, ભગવાનને તમે સમજી શકો, સાધુનો સંગ કરી શકો, એટલા માટે ભગવાને ત્યાં મૂક્યું. તો આપણે અહીંયા હતા, મૂળ આપણું એડ્રેસ આ છે ભગવાનના ધામની અંદર. હવે ભોગ કરવાની આપણી વૃત્તિ, કે ભગવાન મારે ભોગ કરવો છે, ભગવાન મારે સ્વામી બનવું છે, ભગવાન મારે ભોગતા બનવું છે, બરાબર? તો ભગવાન વ્યવસ્થા કરે છે, સમજાવે છે આપણને. જેમ એક પ્રેસિડેન્ટ હોય, લાલ લાઇટ વાળી ગાડીમાં ફરતા હોય, બરાબર? તો એનો દીકરો એમ કે પપ્પા તમે જ લાલ લાઇટ વાળી ગાડીમાં ફરો, મારી પાસે લાલ લાઇટ વાળી ગાડી નહીં, હું લાલ લાઇટ વાળી ગાડી જુદી રાખીશ. તો પપ્પા શું કે, બેટા હું પ્રેસિડેન્ટ છું, લાલ લાઇટ વાળી ગાડી મને મળે, બરાબર? કારણ કે હું
પ્રેસિડેન્ટ છું, હું પ્રધાનમંત્રી છું. તું મારી સાથે રહે તો તને એ સુવિધા મળશે. તું મારા બંગલામાં રહી શકે, મારી ગાડીમાં બેસી શકે, મારી સાથે હોય તો તું સિગ્નલ ઉપર જાય તો કોઈ પોલીસ વાળા રોકશે નહીં, મારી સાથે રહીશ તો. પણ છોકરો એમ કે ના ના પપ્પા મારે જુદી ગાડી જોઈએ છે, મારે લાલ લાઈટ વાળી ગાડી. તો પપ્પા શું કે બેટા લાલ લાઈટ તો ના મળે, એના માટે તો પ્રેસિડેન્ટ બનવું પડે. પણ હું તારા માટે ચાલ ગાડી લઈ દઉં, ફોર્ચ્યુનર લઈ દઉં, બંગલો બનાવી દઉં. જીદે ચડે બાળક તો શું કરે, બરાબર પિતાશ્રી શું કરે, તો મકાન લઈ દે, ગાડી બંગલો આ બધી વ્યવસ્થા કરે. એમ આપણે ભગવાન સાથે જયારે જીદે ચડ્યા છીએ તો ભગવાન ગોલોકધામમાંથી પોતાનો વિસ્તાર કરે. સૌ પ્રથમ બલરામજી, બલરામજી માંથી પેલા ચતુર્વ્યુહ ભગવાન માંથી પ્રગટ થાય, બલરામજી માંથી, બરાબર. વસુદેવ, અનિરુદ્ધ, પ્રદ્યુમ્ન અને શંકરસન. અને શંકરસણજી માંથી ફરીથી નવા 4 ચતુર્વ્યુહ, અને એ ફરીથી શંકરસણ માંથી પછી ભગવાનના આગળના વિસ્તારો શરૂઆત થાય. તો એ જ રાધા કૃષ્ણ જે ગોલોકધામમાં બિરાજે છે, હવે બાળકોની જીદના કારણે, ભોગ કરવાની વૃત્તિના કારણે ભગવાન ભૌતિક જગતનું નિર્માણ કરવા જઈ રહ્યા છે. એની પેલા ભૌતિક જગતને મેનેજ કરવા માટેની ઓફિસ બનાવવાની થાય. એ ઓફિસ છે ભગવાનનું વૈકુંઠ ધામ. એટલા માટે રાધા કૃષ્ણ જે ગોલોકમાં બિરાજે એ જ રાધા કૃષ્ણ લક્ષ્મી નારાયણ સ્વરૂપે બિરાજમાન થાય છે વૈકુંઠમાં, જ્યાં એની ઓફિસ છે. એટલે ભગવાન ત્યાં ડ્રેસમાં છે, વૈજયંતી માળા પહેરેલી છે, કૌસ્તુભ મણિ છે, બરાબર, ઉપર મુકુટ છે, સિંહાસન ઉપર બેઠા છે, અને આજુબાજુમાં કેટલા બધા મંત્રીઓ સભાસદો બેઠા છે, કારણ કે વૈકુંઠ છે. પણ અહીંયા ઉપરની જગ્યાએ તમે ગોલોકમાં જાવ તો ત્યાં કાંઈ નથી. હાથમાં લાકડી છે, ગાયો ચરાવવા જાય છે, ગોપીઓ સાથે રાસલીલા છે, બાળકો સાથે લીલાઓ છે, ગોપ બાળો સાથે, કારણ કે એનું ઘર છે. આ ગોલોકધામ છે, એનું ઘર છે વૃંદાવન. અને આ વૈકુંઠ એટલે ભગવાનનું ઓફિસ છે, બરાબર. હવે ઓફિસનું નિર્માણ થયા પછી હવે બધા જીવોને આ જગતમાં એન્ટ્રી આપવાની છે, કારણ કે આપણે ઈચ્છા કરી ને અમારે ભોગતા બનવું, અમે ભગવાન બનશું. એટલે જો આપણે આ જગતમાં આવ્યા, આપણે બધા નાના નાના ભગવાન છીએ. તમે માર્ક કર્યું, આપણે બધા આપણા વિશે જ વિચારીએ છીએ, નહીં હું ભોગવીશ, મારું ઘર, મારા પૈસા, મારી પત્ની, મારા બાળકો, મારું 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 મારું. આપણે આપણા સિવાય વિચારી શકતા નથી. આ શું છે? આ ભગવાન બનવાની કામના છે. એને બધું મારું છે, આને હું ભોગવીશ, બરાબર. એટલી સંપત્તિ એકત્ર કરીશું કે મૃત્યુ પર્યંત આપણે સંપત્તિ એકત્ર કરશું ને આપણે ખરેખર ભોગવીને જઈ શકીએ છીએ. ગમે એટલી ગાડી, બંગલા, BMW, મર્સિડીઝ, ઓડી સાથે લઈને જઈ શકીએ? ના, એને મારું છે ભાઈ, હું તો ભેગો લઈ જઈશ, કારણ કે મેં આની રચના કરી છે. લઈ જાય આજ સુધીમાં કોઈ લઈ ગયું? તો ખરા અર્થમાં તો આપણે ભોગતા છીએ નહીં, બરાબર. પણ ભગવાન પાસે આપણે જીદ કરી તો ભગવાને ભૌતિક જગતની નિર્માણ કરવા માટે સૌપ્રથમ ભગવાનનો પેલો પુરુષ અવતાર મહાવિષ્ણુ પ્રગટ થયા ભગવાનમાંથી. મહાવિષ્ણુ ભગવાનનો પેલો પુરુષ અવતાર છે. તમને કન્ફ્યુઝન હોય કે વિષ્ણુમાંથી કૃષ્ણ આવે કે કૃષ્ણમાંથી વિષ્ણુ આવે, એ કન્ફ્યુઝન અહીંયા ક્લિયર થાય તમારું, બરાબર સમજો તો. કે ભગવાન કૃષ્ણમાંથી બલરામજી 4 જે ચતુર્વ્યુહ, ફરીથી 4 ચતુર્વ્યુહ, અને એમાં જે શંકરસણજી છે એમાંથી પેલા પુરુષ અવતાર એટલે મહાવિષ્ણુ પ્રગટ થયા. લક્ષ્મીજી નથી એની સાથે, તમે ધ્યાનથી જુઓ, એકલા જ વિષ્ણુ છે, એને મહાવિષ્ણુ કહેવાય છે. મહાવિષ્ણુના રોમકૂપોમાંથી મહાવિષ્ણુ જયારે શ્વાસ બહાર કાઢે ને તો અનંત કોટી બ્રહ્માંડો પ્રગટ થાય છે, અનંત કોટી બ્રહ્માંડો પ્રગટ થાય છે. તમે જોવો છો આજે બબલ્સ જોવા મળે છે કે નહીં? તમે આપણે ઓલા મેળામાં ગયા હોય અને નાના બાળકોને આપણે ઓલું લઈ દઈએ, ખબર છે, ઓલું શેમ્પુ વાળું પાણી હોય અને એમાં ઓલી સળી જેવું ડુબાડે અને બાળક ફૂંક મારે તો કેટલાય બધા બબલ્સ થાય. તમે જોયું છે? નાના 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 પરપોટા થાય. બસ એના જેવું છે. મહાવિષ્ણુ જયારે શ્વાસ બહાર કાઢે તો કેટલાય બધા બબલ્સ, અનંત કોટી બ્રહ્માંડોનું સર્જન થાય. શ્વાસ અંદર લઈ લે તો એ બધા બ્રહ્માંડો ત્યાં શાંત થાય. તો વિચાર કર્યો કે આ મહાવિષ્ણુનો શ્વાસ બહાર કાઢવો ને શ્વાસ અંદર લેવો, આનો સમય અવધિ કેટલી? કેટલી સમય અવધિ બોલો? ગઈકાલે આમ તો ભણી ગયા છે, કેટલી સમય અવધિ છે મહાવિષ્ણુનો શ્વાસ બહાર કાઢવો ને અંદર લેવો? સમજવું બહુ અઘરું છે આ, કારણ કે આપણે આવી કલ્પના જ નથી કરી શકતા કે આટલો મોટો કોઈનો શ્વાસ હોઈ શકે. બોલો બોલો, વિચાર કરો, કેટલી અવધિ છે? બ્રહ્માજીના આયુષ્ય. હા, આખા બ્રહ્માજીનું એક આયુષ્ય. આપણે ગઈકાલે વાત નથી કરી? 311 ટ્રિલિયન યર્સ બ્રહ્માજીનું એક જે આયુષ્ય જે છે, તો આખા બ્રહ્માજીનું એક આયુષ્ય પૂરું થઈ જાય, બરાબર. ત્યારે
મહાવિષ્ણુ ખાલી શ્વાસ બહાર કાઢીને અંદર લઈ લે. હવે આ મહાવિષ્ણુ પ્રગટ તો થઈ ગયા, બરાબર. હવે એક બ્રહ્માંડની ઉત્પત્તિ પણ થઈ ગઈ, પણ એ બ્રહ્માંડની અંદર ઘોર અંધકાર છે, એની અંદર હજી કાંઈ છે નહીં. એટલે ફરીથી મહાવિષ્ણુમાંથી બીજા વિષ્ણુ પ્રગટ થયા, જેનું નામ ગર્ભોદક્ષાય વિષ્ણુ. જો આ બધા બ્રહ્માંડ જે તમે જોવો છો ને, એમાંથી એક બ્રહ્માંડ આ મોટું કર્યું છે આ. હવે એમાં તમે જોવો તો એમાં એક ભગવાન વિષ્ણુ સુતા છે, બરાબર, શેષ શૈયા ઉપર. અને એમાં લક્ષ્મીજી જો એમના ચરણ કમળની સેવા કરી રહી છે. આ વિષ્ણુ નામ છે ગર્ભોદક્ષાય વિષ્ણુ. અને એમાં તમે જોવો નિરખીને તો એની નાભીમાંથી એક કમળની દાંડી પ્રગટ થઈ છે. અને કમળની દાંડી ઉપર બ્રહ્માજી પ્રગટ થયા, પ્રથમ જીવાત્મા. બ્રહ્માજી પ્રગટ થયા એ કોઈ સર્જન થયેલું નથી, ખાલી બ્રહ્માજી એકલા જ છે. બ્રહ્માજી આખી કમળની દાંડીમાં આંટો મારીને જોઈ લે છે, પણ કાંઈ સમજાતું નથી. ત્યારે મેં હમણાં તમને સમજાવ્યું એમ કે બે શબ્દ સંભળાય છે, ત પ, બે અક્ષર, ત પ. ત્યારે તપ કરવા બેસી જાય છે, અને પછી ભગવાન એને દર્શન આપે છે, સર્જન કરવાની શક્તિ આપે છે. બ્રહ્માજી સર્જન કરે છે 14 લોક. તમે જોવો છો કમળની દાંડીમાં 14 લોક છે. સૌથી ઉપરનું લોક છે સત્યલોક. આપણે મોટા ભાગે ત્રિલોક વિશે સાંભળ્યું હોય, ત્રણેય લોક. એ એટલા માટે કે આ જે 14 લોક છે એના 3 વિભાગ પાડ્યા છે. સૌથી ઉપર સત્યલોક જે બ્રહ્માજીનું, એની નીચે તપોલોક, બ્રહ્માજીના બાળકો 4 કુમારો રહે છે. જનલોક, જેમાં પ્રજાપતિ રહે છે. મહરલોક, એમાં ભૃગુ અને બીજા બધા પ્રજાપતિ રહે છે. સ્વર્ગલોક, જેમાં દેવી દેવતાઓ રહે છે, જેમાં આપણને જવાનો બહુ શોખ છે સ્વર્ગમાં. આપણે એટલા માટે જ આપણા જે પૂર્વજો ગયા છે આપણને છોડીને, આપણે નામની આગળ શું લગાડ્યું છે? સ્વ. કે ભાઈ સ્વર્ગમાં ગયા છે. તો ખબર નહીં હવે એના કર્મોના કારણે ક્યાં ગયા હોય, પણ આપણે લખીએ છીએ શું? તો કે સ્વર્ગમાં. શું કામ આપણે લખીએ છીએ એવું? કારણ આપણને એમ છે કે સ્વર્ગમાં જવું એ જ અલ્ટિમેટ ગોલ છે, એમ કે સ્વર્ગમાં ગયા એટલે મોક્ષ મળી ગયો. અરે સ્વર્ગમાં જવું એટલે એ કાંઈ નથી. આ સ્વર્ગ, એની નીચે ભૂવર અને એની નીચે ભૂરલોક છે, જ્યાં આપણે રહીએ છીએ. 14 માળની આ બિલ્ડિંગ છે, જેમાં 7મા માળે આપણે રહીએ છીએ, બરાબર. અને 8મો ને 9મા માળે સ્વર્ગ છે. આટલો જ ફેર છે, બરાબર. આપણાથી 1 માળ ઉપર ભૂવર અને એનાથી 1 માળ ઉપર સ્વર્ગ. અહીંયા જ છે, આ જ જગતમાં છે. કહેવાનો મતલબ મારો કે સ્વર્ગલોક ભૌતિક જગતમાં છે. સ્વર્ગલોક એ ધામ નથી, સ્વર્ગલોક એ વૈકુંઠ નથી. વૈકુંઠા, જ્યાં કોઈ પણ પ્રકારના કુંઠ ના હોય, જ્યાં કોઈ પણ પ્રકારના દુઃખ ના હોય, એને કહેવાય વૈકુંઠ. ભગવાન 8મા અધ્યાયમાં અને 15મા અધ્યાયમાં પોતાના વૈકુંઠ ધામ કેવું છે એના વિશેની ચર્ચા કરવાના છે. આપણે ત્યાં ચર્ચા કરવાના છે. તો ભગવાનના ધામ સિવાય બધી જગ્યાએ કુંઠ છે, દુઃખ છે. સ્વર્ગની અંદર દુઃખ નથી. આપણે સિરિયલમાં જોઈએ છીએ, જયારે કોઈ ઋષિ મુનિ તપશ્ચર્યા કરવા માંડે તો ઇન્દ્રનું શાસન તરત ડોલવા માંડે. ઇન્દ્ર તરત બીપી વધી જાય કે હવે હમણાં મારું ઇન્દ્ર વાળું પદ જશે ને હમણાં કોઈક ઋષિ મુનિ આવશે ને નવા ઇન્દ્ર બની જશે, આપણો કાર્યક્રમ પૂરો. અરે મોટા મોટા અસુરોએ સ્વર્ગ ઉપર આધિપત્ય જમાવેલું છે, બરાબર ને. હિરણ્યાક્ષ, હિરણ્યકશિપુ, બરાબર, બલિ મહારાજ, બાણાસુર, આ બધા એવા મોટા અસુરો છે જેને સ્વર્ગમાંથી દેવી દેવતાઓને કાઢી મૂક્યા હતા. જાઓ, હવે આ સ્વર્ગ મારું છે, બરાબર. તો માથાકૂટ તો સ્વર્ગમાં છે. જે સ્વર્ગને આપણે ઉચ્ચ કક્ષાનું ધામ માનીએ છીએ, ખરેખર ધામ નથી. એ ભૌતિક જગતમાં એક સારી જગ્યા છે જ્યાં વધારે ભોગ કરી શકાય. ખાલી એટલું સાદી ભાષામાં સમજો કે ભાઈ આપણે રહીએ છીએ, સમજો કે ગામડું છે જ્યાં સુવિધા ઓછી છે, અને સ્વર્ગ એટલે કે સિટી છે, મોટી સિટી છે, જ્યાં ભાઈ બુલેટ ટ્રેન ચાલે છે, જ્યાં ઓલા ઉબેરની ફેસિલિટી છે, જ્યાં સ્વિગી કરો તરત જમવાનું ઘરે આપી જાય છે. ગામડામાં નથી આપી જતા. આટલો જ ફેર છે, બીજું કઈ ફેર નથી. સ્વર્ગની અંદર ભોગ ભોગવવાના સાધનો ના ઉચ્ચ કક્ષાના લેવલ છે. આપણા એ ભોગ ભોગવવાના સાધનો નીચ કક્ષાના, થોડા નીચી કક્ષાના લેવલના છે. એટલો ફેર છે. અને નીચે અતલ, વિતલ, સુતલ, તલાતલ, મહાતલ, રસાતલ અને પાતાલ, આવી રીતના 14 લોક અને 28 પ્રકારના નરક એક બ્રહ્માંડની અંદર બ્રહ્માજીએ રચના કરી, બરાબર. હવે આ રચના તો થઈ ગઈ, પણ આની અંદર હજી જીવો નથી. જીવને લાવવા માટે જીવને ભગવાન મહાવિષ્ણુ દ્રષ્ટિપાત કરે છે રમાદેવી ઉપર, અને શિવજી પોતાની કાલ શક્તિ અને માતા પાર્વતી એ બંને શિવ અને શક્તિના મિલન થકી બધા જ જીવોને ગર્ભાન્વિત કરવામાં આવે છે ભૌતિક પ્રકૃતિના ગર્ભમાં. પછી બધા જ જીવો પોતાના પૂર્વજન્મના કર્મ પ્રમાણે ઉપરથી લઈને નીચેના લોકમાં બધા જીવો ગોઠવાઈ જાય છે 84 લાખ યોનિમાં. હવે જીવો તો ગોઠવાઈ ગયા, પણ હજી એની અંદર ચેતના નથી, બરાબર. કારણ કે આત્મા પણ પોતાની રીતે ચેતન નથી, બરાબર. આત્માને પણ જે ચેતના આપી કોણ છે? અહમ આત્મા ગુડા કેશ સર્વભૂતાશય સ્થિત.
10મા અધ્યાયમાં ભગવાન કહે છે એ આત્માને પણ ચેતનવંતી રાખે એનું નામ પરમાત્મા. બરાબર. તો હવે જ્યાં સુધી એમાં પરમાત્માનો પ્રવેશ ના થાય ને ત્યાં સુધી હજી આની અંદર આ ભૌતિક જગતની અંદર ચેતના નથી. ત્યારે ભગવાન ગર્ભોદક્ષાય વિષ્ણુમાંથી પોતાનો એક વિસ્તાર કરે જેનું નામ શિરોદક્ષાય વિષ્ણુ, જેને આપણે પરમાત્મા તરીકે ઓળખીએ છીએ. અને એ આ 14 લોક, 84 લાખ યોની અને અનંત કોટી જે બ્રહ્માંડ આવેલા છે બધા જ જીવોના હૃદયમાં કણે કણમાં બિરાજમાન થાય અને આ જીવ સૃષ્ટિને ચેતનવંતી કરે છે. હવે ચેતનવંતી થઈ ગઈ છે. બરાબર. તો આ થઈ ગયું બ્રહ્માજીનું સર્જન. એટલે બ્રહ્માજીને નારદજી પૂછે છે કે હે પિતાજી, તમે આ બધું સર્જન કરો છો, તમને આ બધું જ્ઞાન કોને આપ્યું? બ્રહ્માજી કે બધું જ્ઞાન મને મારા પિતાજી ગર્ભોદક્ષાય વિષ્ણુ ભગવાન કૃષ્ણએ આપ્યું છે. કારણ કે ગર્ભોદક્ષાય વિષ્ણુ ક્યાંથી આવ્યા? મહાવિષ્ણુમાંથી. મહાવિષ્ણુ ક્યાંથી આવ્યા છે? અલ્ટિમેટલી કૃષ્ણમાંથી. એટલા માટે જ ભાગવતમ કે છે કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં એતે ચાંસ કલા પુંસ કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. ભગવાન કૃષ્ણ છે એ અવતાર અને અવતારી પણ છે. એટલે સ્વયં પણ અવતરે છે અને એના વિસ્તારોને પણ ઉતારે છે. એટલે આદિ ભગવાન કીધા છે બ્રહ્માજીએ, ગોવિંદમ આદિ પુરુષમ તમહમ ભજામી. બરાબર. તો આ થઈ ગયું એક બ્રહ્માંડનું સર્જન. હવે આવા અનંત કોટી બ્રહ્માંડો છે. તમે નિરખીને જુઓ તો આ જે 14 લોક જોયા, બરાબર. હવે આ બાજુમાં બ્રહ્માંડમાં જુઓ તો ત્યાંય છે. નજર નાખો એમાંય ગર્ભોદક્ષાય વિષ્ણુ છે, લક્ષ્મીજી છે, 14 લોક છે, બ્રહ્માજી છે. બરાબર. અહીંયા બાજુમાં નજર કરો ત્યાં પણ છે, અહીંયા બાજુમાં નજર કરો ત્યાં પણ છે. બરાબર. એક વખત બ્રહ્માજીને થોડો ભ્રમ થઈ ગયો હતો, બ્રહ્માજીને થોડો અહંકાર આવી ગયો હતો, ભાઈ હું બ્રહ્મા સર્જન કરનારો છું, કેટલા સમયથી હું આ બધું મેનેજ કરી રહ્યો છું. હવે મારે ભગવાનને કેવું છે, ભગવાન મારું રાજીનામું સ્વીકારી લો. બ્રહ્માજીને એમ હતું કે રાજીનામું આપી દઉં તો કઈક બઢતી મળશે આપણને, પોસ્ટ પોઝિશન મળશે, કઈક શક્તિ મળશે હજી વધારે આપણને. બ્રહ્માજી તો ગયા હંસ ઉપર બિરાજમાન થઈને ભગવાનના, બરાબર, દ્વારકા ધામની અંદર. ભગવાન ત્યારે દ્વારકામાં નિવાસ કરતા હતા. તો ભગવાનને કીધું, બરાબર, પેલા દ્વારપાલને કીધું કે અંદર કહો બ્રહ્માજી આવ્યા છે. દ્વારપાલ અંદર ગયો ને ભગવાન કૃષ્ણને કહે છે કે ભાઈ બ્રહ્માજી મળવા આવ્યા છે. કૃષ્ણ કહે છે ને પૂછો કયા બ્રહ્માજી? બરાબર. દ્વારપાલ બહાર આવ્યો ને પૂછે છે બ્રહ્માજીને, ભાઈ ભગવાન પૂછે છે કયા બ્રહ્માજી? અરે કયા બ્રહ્માજી એટલે શું વાત કરો તમે? હું બ્રહ્મા પોતે આ સૃષ્ટિના સર્જન કરતા હું છું. એટલે દ્વારપાલે હસતા હતા, કારણ કે દ્વારપાલને ખબર હતી કે આવા બ્રહ્મા એ રોજ આવે છે. અલગ અલગ પ્રકારના કેટલાય બ્રહ્મા રોજ મળવા આવે છે ભગવાન પાસે આજીજી કરવા, પણ આ ભાઈ ભૂલી ગયા છે. બરાબર. જો બ્રહ્માજીનું અપમાન કરવાની વાત નથી, સમજવાની કોશિશ કરીએ. બ્રહ્માજી લીલા એટલા માટે કરે છે કે આપણે બધા સમજી શકીએ કે આપણું લેવલ શું છે આ બ્રહ્માંડની અંદર. બરાબર. તો સ્વયં બ્રહ્માજી પણ ભૂલી જાય છે કે ભગવાન કોણ છે. એટલે તો બ્રહ્મ વિમોહન લીલા પણ થઈ છે, તમને ખ્યાલ છે ને? બરાબર. બ્રહ્માજી અંદર જાય છે અને જ્યારે ભગવાનના સભા ગૃહની અંદર પ્રવેશ કરે છે તો બ્રહ્માજીને અવાજ આવે છે, ધમ ધમ ધમ, ઓલા મેટલ પછડાતા ના હોય ફર્શની અંદર, એવો અવાજ આવે. પછી બ્રહ્માજી જયારે ડોર ખોલીને જોવે છે તો કેટલાય બધા બ્રહ્માજી છે અંદર. કોઈક 8 મોઢા વાળા છે, કોઈક 6 મસ્તક વાળા છે, કોઈ 10 મસ્તક વાળા, કોઈ 100 મસ્તક વાળા, અને બધા દંડવત કરે છે. બ્રહ્માજી પૂછે છે કે ભાઈ શું થયું, કેમ તમે બધા? તો કે અમે બધા બ્રહ્માજી છીએ. શું કામ આવ્યા? તો કે એક બ્રહ્માજી એક રાજીનામું આપવાનું વિચારણા કરી છે, ભગવાને મીટિંગ બોલાવી છે કે ભાઈ કોઈને બરાબર લેવું હોય, ડેપ્યુટેશન જોતું હોય તો આપી દે, એક બ્રહ્માંડ ખાલી થાય છે. બ્રહ્માજી કે આ તો ખોટા અહીંયા ફસાઈ ગયા. બ્રહ્માજી ઓલો રાજીનામા વાળી ચિઠ્ઠી અંદર નાખીને કે હાલો ભાગી અહીંથી. બરાબર. તો બ્રહ્માજીને સુદ્ધા ક્યારેક ભ્રમિત થઈ જાય છે, કારણ કે અનંત કોટી બ્રહ્માંડ છે, એક બ્રહ્માંડ નથી. અને એવા એક બ્રહ્માંડ, એમાંથી 14 લોક, એમાંથી આપણો કહેવાય ભૂરલોક. ભૂરલોકની અંદર અનંત કોટી ગેલેક્સીઓ. બરાબર. કેટલી બધી ગેલેક્સીઓમાં કેટલા બધા પેરેલલ યુનિવર્સ, કેટલા પેરેલલ યુનિવર્સમાંથી એક આપણી ગેલેક્સી મિલ્કી વે ગેલેક્સી. એ ગેલેક્સીની અંદર કેટલા બધા અનંત કોટી, બરાબર, નાના નાના કેટલા બધા ગ્રહો, અને એમાંથી એક આપણું ગ્રહ મંડળ જેમાં આપણે છીએ, અને એ ગ્રહ મંડળમાંથી એક આપણી પૃથ્વી. બરાબર. પૃથ્વીમાં કેટલા બધા ખંડો, એમાંથી એક આપણો દેશ ભારત દેશ, એશિયા ખંડમાં ભારત દેશ. ભારત દેશમાં એક નાનું એવું ગુજરાત, ને ગુજરાતમાં એક નાનો એવો જિલ્લો, ને એમાં એક નાના એવા ગામડામાં આપણે રહેતા હોય, આપણે એમ કહીએ હું ભગવાન છું. બરાબર. હું અને મારું. ભગવાન એટલા માટે બતાવે બેટા તું જોઈ લે, તારું આમાં કઈ કીડી મકોડાનું સ્થાન આપણું નથી અનંત કોટી બ્રહ્માંડની અંદર. એટલું મોટું ભગવાનનું મોટું સર્જન છે. એટલે ભગવાનને ત્રિપાદ વિભૂતિ કહેવામાં આવે છે. આપણે તો એક પાદમાં છીએ. આ બધું અનંત કોટી બ્રહ્માંડ જે જોવો છો ને, એ તો 25% જ છે. અહીંથી ઉપરનો જે ભાગ રહ્યો ને 75% વિસ્તારમાં છે.
ભગવાનનું ધામ છે 75% વિસ્તારમાં છે. એનું વર્ણન પણ છે ભાગવતમની અંદર. બહુ ડિટેલમાં છે ભાગવતમ, સાયન્ટિફિક રીતના બધું સમજાવવામાં આવ્યું છે. તો હવે આપણે ફસાણા છીએ. ક્યાં ફસાણા છીએ? ભૂરલોક, એક બ્રહ્માંડની અંદર. અને અહીંથી બહાર નીકળવા માટે શું કરવું પડશે? કળિયુગની અંદર એક જ રસ્તો છે, ભગવાનના પવિત્ર નામનો જપ. હરેર નામ હરેર નામ હરેર નામ એવ કેવલમ કલૌ નાસ્તિ એવ નાસ્તિ ગતિરન્યથા. કોઈ ગતિ નથી. કલિયુગ કેવલ નામ આધાર. એટલા માટે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. માત્ર નામના બળે આપણે આનાથી બહાર નીકળી શકીએ. બરાબર. વૈષ્ણવો, સાધુ સંઘ, નામ, બરાબર, એના બળે આપણે અહીંથી ધીમે ધીમે બહાર નીકળીએ. બરાબર. એટલા માટે શિવ અને શક્તિ એના દ્વારા આપણે અહીં પ્રગટ થયા છીએ. એટલા માટે શિવ છે વૈષ્ણવા નામ યથા શંભો. જે રાધા કૃષ્ણ બિરાજમાન થાય ગોલોકમાં, એ જ રાધા કૃષ્ણ બિરાજમાન થાય લક્ષ્મીનારાયણ તરીકે વૈકુંઠમાં. અને એ જ રાધા કૃષ્ણનો પોતાનો વિસ્તાર કરે ભગવાન શિવજી અને માતા પાર્વતી તરીકે. બરાબર. પોતાની યોગમાયા શક્તિમાંથી મહામાયા શક્તિ પ્રગટાવે છે. બરાબર. અને એ જ જે ભગવાન શિવજીની જે શક્તિ છે પાર્વતી, બરાબર, એ જ ફરીથી વિસ્તાર પામે છે દુર્ગા તરીકે. બરાબર. એટલે ઓરિજિનલ જે શક્તિનો સોર્સ છે ભગવાન કૃષ્ણ છે, ભાગવતમ કહે છે. અને એ સ્વયં એ શિવજી પોતે જ કહે છે ભાગવતમ સ્કંદ ચોથો રુદ્ર ગીતની અંદર કે હા, પરમ નિયંતા, સુપ્રીમ કંટ્રોલર એ ભગવાન કૃષ્ણ છે. બરાબર. થોડું સમજવું આપણા માટે હજી અઘરું પડતું હોય, કારણ કે આપણે અલગ અલગ શાસ્ત્ર વાંચતા હોય, અલગ અલગ જગ્યાએથી સાંભળતા હોય. પણ અહીં જે કઈ ચર્ચા કરીએ છીએ ભાગવતમને અનુલક્ષીને ચર્ચા કરીએ છીએ. અને ભાગવતમ બધા પુરાણોમાંથી સૌથી શ્રેષ્ઠ પુરાણ છે. શું કામ? શું કામ હું તમને કહું છું? કારણ કે સ્વયં વેદ વ્યાસજીએ જયારે 4 વેદ, 108 ઉપનિષદ, 17 પુરાણ, 17 ઉપપુરાણ, સંહિતા, અરણ્યક, આ બધાની રચનાઓ કર્યા પછી પોતે અજ્ઞાનના અંધકારમાં ડૂબી રહ્યા હતા. કોણ? વેદ વ્યાસજી. ત્યારે એના ગુરુ નારદજી પાસે જાય છે. નારદજી ઠપકો આપે છે કે તમે બધું આપ્યું છે, પણ તમે પરમહંસો, ભગવાનના જે પરમહંસોનું મન રમે એ ભગવાન કૃષ્ણનું જ્ઞાન ક્યાં આપ્યું છે? તમે કૈટવ ધર્મ આપ્યો છે બીજી બધી જગ્યાએ, તો એવો કૈટવ ધર્મ રહિત જે જીવનો જે પરમ ધર્મ છે એનું તમે વર્ણન કરો. ત્યારે વેદવ્યાસજીએ ભાગવતમની રચના કરી છે. એટલે ભાગવતમ છે એ સર્વ વૈદિક સાહિત્યનો સાર છે. અને એટલા માટે ભાગવતમને વેદાંત સૂત્ર ઉપરનું ભાષ્ય તરીકે સ્વીકારવામાં આવ્યું છે. અને આ ભાગવતમની દ્રષ્ટિએ આ સૃષ્ટિ સર્જન છે. હવે તમે જોયું ને કે કૃષ્ણથી શરૂઆત થઈ, બલરામજી આવ્યા, ચતુર્વ્યુહ પહેલો, ચતુર્વ્યુહ બીજો, બરાબર, પછી એમાંથી વિષ્ણુ, ભગવાનનું વૈકુંઠ, પછી મહાવિષ્ણુ, ગર્ભોદક્ષાય વિષ્ણુ, શિરોદક્ષાય વિષ્ણુ, શિવજી, બ્રહ્માજીની ઉત્પત્તિ, બ્રહ્માજીમાંથી અલગ અલગ દેવી દેવતાઓની ઉત્પત્તિ, 84 લાખ યોનિની ઉત્પત્તિ અને જીવ. આ થઈ ગયું ભાગવતમ અનુસંધાને સૃષ્ટિ સર્જન. હવે તમે શિવ પુરાણ ખોલીને સૃષ્ટિ સર્જન જોવો તો એનું સૃષ્ટિ સર્જન અહીંથી ચાલુ થશે. ક્યાંથી? તો કે નિરાકાર ઓમ એક ધ્વનિ સ્વરૂપે પ્રગટ થયો, બરાબર, અને એમાંથી સૃષ્ટિ સર્જન થયું. તો એ ધ્વનિ, એ પ્રકાશપુંજ છે, એ આ મહાવિષ્ણુ ભગવાનની જે દ્રષ્ટિપાત જે થયો ને એ ત્યાંથી થયું. એટલા માટે ત્યાં શિવજીને સર્વોપરી ભગવાન બતાવ્યા શિવ પુરાણમાં, કારણ કે આપણે એના થકી આ જગતમાં આવ્યા છીએ. પણ ભાગવતમ વાંચો તો એના ઉપરની ખબર પડી જાય. હા, હવે તમે દેવી ભાગવતમની અંદર આવો તો ત્યાં રમાદેવીથી બતાવવામાં આવે કે દેવીથી બધા, કારણ કે આ જગતની અંદર બ્રહ્માજી, વિષ્ણુજી ને મહેશ આમાં પ્રગટ થયા. કેમાં? એક બ્રહ્માંડમાં આવ્યા ને, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, બરાબર. પણ આની પેલા તો કે આ શિવ શક્તિ જે દેવી છે, એટલા માટે એવું કહેવાય કે દેવીમાંથી બધું આવ્યું છે. એટલે દેવી ભાગવત આપણને સમજાવ્યું કે આપણે દેવીમાંથી આવ્યા, શિવ પુરાણ સમજાવે કે આપણે શિવજી માંથી આવ્યા. ભાગવતમ આપણને અહીંથી સમજાવે છે કે આપણે અલ્ટિમેટલી કૃષ્ણમાંથી આવ્યા છીએ. બરાબર. 3 સાચા છે, પણ જે પરમ સત્ય છે એ આ છે. બાકી ઓલું સત્ય છે એ અધૂરું સત્ય છે. સત્ય તો છે, શિવજી શક્તિમાંથી આપણે આવ્યા છીએ, દેવીમાંથી ગર્ભાન્વિત થયા છીએ, એ પણ સાચું છે, બરાબર, પણ એ અધૂરું સત્ય છે. એટલા માટે જ્યાં સુધી કોઈ વ્યક્તિ ભાગવતમ વાંચે નહીં ત્યાં સુધી એના ફંડા ક્લિયર થતા નથી. ઓકે, તો આ થઈ ગયું ગોલોક ચાર્ટનું વર્ણન. આમ તો 1.5 કલાકના મિનિમમ 5 સેશન જોઈએ આને ડિટેલમાં ભણાવવા માટે. આ તમને હું PDF મોકલીશ, તમે તમારા મોબાઈલમાં ઝૂમ કરીને આ બધું વાંચી શકશો. અહીંયા તમને એમ થાય કે આ બધું ક્યાંથી લાવ્યા પ્રભુજી, તો આ બધા શ્લોક પણ લખેલા છે. એ શ્લોકનું ટ્રાન્સલેશન
બરાબર લખેલું છે. કેવી રીતના આ બધું અહીંયા બાજુમાં ડિઝાઇન કરવામાં આવ્યું છે. બ્રહ્મ સંહિતાના રેફરન્સ આ બધા તમે જોઈ રહ્યા છો. એની નીચે તમે જો ચૈતન્ય ચરિતામૃત, બૃહદ ભાગવતામૃતનો, બરાબર. એના સિવાય નીચે જોશો તો પદ્મ પુરાણ ઉત્તરખંડના રેફરન્સ છે આ બધા. લઘુ ભાગવતામૃત તરીકે ઓળખવામાં આવે છે પદ્મ પુરાણ ઉત્તરખંડને. તો એના પણ રેફરન્સ આ તમને ઢગલાબંધ જોવા મળશે કે ત્યાં પણ આ જ રીતનું વર્ણન છે જે આપણે તમને અત્યારે સમજાવવાની કોશિશ કરીએ છીએ. તો આ બધા રેફરન્સ તમને મળશે. અને હજી આની અંદર ઘણું બધું વિસ્તારપૂર્વક સમજાવી શકાય એવું ઘણું બધું છે, પણ આપણી પાસે સમયની અત્યારે મર્યાદા છે. લેવલ 1 માં આટલું તમે યાદ રાખો કે આપણે ઓરિજિનલી ભગવત ધામ આપણું મૂળ એડ્રેસ છે, અને એટલા માટે જ ભક્તો છે, બરાબર, એ મોક્ષની પણ કામના નથી કરતા. કારણ કે મોક્ષ એટલે જન્મ મૃત્યુમાંથી છૂટી જવું, ને નિરાકાર બ્રહ્મ અહીંયા છે. જે લોકો બ્રહ્મની ઉપાસના કરે ને ભગવાનનું તેજ અહીંયા છે. એ બહુમાં બહુ તો અહીંયા સુધી પહોંચી શકે, પણ એનાથી ઉપર તો વૈકુંઠ છે ને એનાથી ઉપર ગોલોક ધામ છે, બરાબર. શિવજીનું ધામ અહીંયા છે. ઓકે, તો થોડો થોડો તમને કદાચ ખ્યાલ આવ્યો હશે. છતાં કઈ પ્રશ્ન હોય તો જરૂરથી આ ક્લાસ પૂરો થઈ અંતે તમે પ્રશ્ન કરજો, ત્યારે આપણે જરૂર ચર્ચા એના ઉપર કરવાના છીએ. હવે આજનો જે અધ્યાય, આપણો જે મૂળ મુદ્દો, એના તરફ હવે આપણે આગળ વધશું. જે અધ્યાયનું નામ છે કૃષ્ણ ભાવના યુક્ત કર્મયોગ, અથવા તો કર્મ સંન્યાસ યોગ તરફ આગળ વધીએ. હવે હું તમને થોડુંક રિવિઝનમાં આગળ લઈ જાઉં કે પેલા અધ્યાયમાં અર્જુને દલીલ રજૂ કરી ભગવાનની સામે કે ભગવાન મારે યુદ્ધ નથી કરવું, મારે આ 5 દલીલો છે. તો ભગવાન કે કાંઈ વાંધો નહીં, શું શું છે બોલ. તો અર્જુન કે કરુણા, કોઈ આનંદ નથી, પાપનો ભય, કૌટુંબિક પરંપરાનો નાશ અને અનિર્ણયતા, મારા આ 5 પ્રશ્ન છે. ભગવાન કે કાંઈ વાંધો નહીં, ચાલ. બીજા અધ્યાયમાં ભગવાને 5 પ્રશ્નના જવાબ આપી દીધા, બરાબર. ભગવાને કીધું કે આપણે શરીર નથી, આત્મા છીએ, બરાબર, મતલબ જીવ. ભગવાન તો ભગવાન જ છે કે તમે શરીર નથી, આત્મા છો, તો શોક કરવાનો કોઈ મતલબ નથી. સકામ કર્મ, નિષ્કામ કર્મ યોગ અને ભક્તિ યોગ, આ બધી ચર્ચાઓ ત્યાંથી. તો ત્રીજા અધ્યાયમાં આવીને અર્જુને પાછો પ્રશ્ન કર્યો, ભગવાન તમે બધું એક સાથે આપી દીધું ને, તો હું તો કન્ફ્યુઝ થઈ ગયો. મારે કર્મયોગમાં આગળ વધવાનું કે જ્ઞાન, નોલેજ કે એક્શન? તો ભગવાને ત્રીજા અધ્યાયમાં તો કર્મયોગ સમજાવ્યો, અને ભગવાને શું કીધું કે ભાઈ નિયત કર્તવ્ય કર્મ તો કરવું જ પડશે, કર્તવ્ય છોડવાનું નથી, કર્મ તો કરવું જ પડશે. આ બરાબર ક્લેરિટી આવી ગઈ. તો અર્જુને ક્લિયર થઈ ગયા, સારું ચાલો, કર્તવ્ય તો કરવાની વાત ભગવાને કરી છે એટલે હું યુદ્ધ કરીશ. પણ થયું એવું કે ચોથા અધ્યાયમાં અર્જુને પ્રશ્ન ના પૂછ્યો કાંઈ, ભગવાને ડાયરેક્ટ ચાલુ કરી દીધો. તો ગઈકાલનો અધ્યાય દિવ્ય જ્ઞાન વાળો, બરાબર. ભગવાને પોતાના વિશે દિવ્ય જ્ઞાન આપ્યું. ભગવાને એમ કીધું કે જન્મ કર્મ ચમે દિવ્યમ એવમ યો વેતિ તત્વતઃ, કે મારો જન્મ ને મારા કર્મ ને તત્વતઃ જાણવાના છે. તત્વતઃ જાણવા માટે તો ચોપડી ખોલીને બેસી જવાનું છે, ફિલોસોફી વાંચવાની છે, બરાબર. લાઇબ્રેરીમાં જાઓ અને વાંચો. આ બધી ચર્ચા થઈ. અર્જુન કે સારું, તો દિવ્ય જ્ઞાનની વાત કરે છે તો હવે હું દિવ્ય જ્ઞાન લઈશ. પણ એ બધું થયું, પણ છેલ્લો શ્લોક આવ્યો ચોથો અધ્યાયનો, તો ભગવાન એમ કીધું કે તસ્માદ ઉત્તિષ્ઠ કોન્તે યુદ્ધાય કૃત નિશ્ચય, તું ઉભો થા યુદ્ધ કર. ભગવાન કે એક વાત કરો, તમે ઘડી કેમ કે છો તત્વતઃ મને જાણો, તો તત્વતઃ જાણવું હોય તો મારે લાઇબ્રેરીમાં જવું પડશે. હું પુસ્તક વાંચીશ, ભગવદ ગીતા વાંચીશ, ભાગવતમ વાંચીશ. છેલ્લે તમે એમ કહો છો કે ના ના ઉભો થાને યુદ્ધ કર. આ બે વસ્તુ કેમ ભેગી થશે? એટલે એમ કરીને આ અધ્યાય કર્મ સંન્યાસ યોગની શરૂઆત થઈ છે. બાકી તો ભગવાને ગઈકાલે જ ક્લેરિટી આપી દીધી હતી, ભાઈ આમ કરવાનું છે. પણ અર્જુન સમજી ના શક્યા. એકચ્યુઅલી આ અર્જુનનો પ્રશ્ન નથી. હું ફરીથી યાદ દેવડાવું, આ પ્રશ્ન આપણો છે. આ પ્રશ્ન આપણો છે. કેટલો પ્રેક્ટિકલ પ્રશ્ન છે. તમને એમ થાય કે આ 5000 વર્ષ પહેલાનો પ્રશ્ન છે. ના, આ આજનો પ્રશ્ન છે, બરાબર. પેલા આપણે સમજી લઈએ કે અધ્યાયને 4 અલગ અલગ વિભાગમાં આપણે વહેંચવાના છીએ, જેથી આપણને સમજવામાં થોડું સરળ પડે. કર્મ સંન્યાસ યોગ, કૃષ્ણ ભાવના કર્મયોગ. અર્જુનની મૂંઝવણ વિશે આપણે પેલા સમજી લઈએ કે અર્જુન શું પ્રશ્ન પૂછે છે ભગવાનને. પેલા શ્લોકની અંદર અર્જુન કહે છે, સંન્યાસમ કર્મણા કૃષ્ણ પુનર્યોગમ ચ સંસસી યત શ્રેય એતયોરેકમ તન્મે બ્રૂહિ સુનિશ્ચિતમ. ભગવાન, સંન્યાસમ કર્મણા કૃષ્ણ, તમે કહ્યું કે કર્મનો ત્યાગ કરવાનો, પછી પુનર્યોગમ ચ સંસસી, પછી તમે યોગ એટલે કે ભક્તિપૂર્વક કર્મ કરવાનું કીધું, બરાબર. તો મને તો સમજાતું નથી કે આ બે માંથી કયું સારું છે. હું કર્મયોગમાં આગળ વધું કે પછી જ્ઞાન માર્ગ ઉપર ચાલુ? કન્ફ્યુઝ. શું કામ અર્જુન આટલા બધા કન્ફ્યુઝ થયા? એક તો મેં તમને હમણાં કીધું કે ભગવાને કીધું કોઈ તત્વ તો મને જાણો. બીજું આમ જોવા જઈએ તો બીજા અધ્યાયમાં ભગવાન એમ કીધું કે આત્મજ્ઞાન પ્રાપ્ત કરો. આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. સાંખ્ય યોગ, તો અર્જુન કે આ શરીર નથી ને જો આપણે આત્મા હોય તો આત્માને યુદ્ધ કરવાની શું જરૂર પડે? બરાબર છે.
તો મારે કઈ યુદ્ધ કરવાનું થતું નથી. બરાબર, અર્જુન વિચારે છે. પછી એ જ બીજા અધ્યાયમાં તમે જોશો તો ભગવાન અર્જુનને કહે છે, પણ અર્જુન તું ક્ષત્રિય છો ને, તો ક્ષત્રિયની ફરજ તો તારે નિભાવવી પડે, નહીતર તને પાપ લાગશે. તો અર્જુન કે સારું, તો તમે કહો છો તો યુદ્ધ કરી લઈએ. પણ એમાં ને એમાં પાછા બીજા અધ્યાયમાં ભગવાને એમ કીધું કે પણ જો એ યુદ્ધ ફળદાયી પ્રવૃત્તિના કારણે કરીશ, કે ના ના હું કરું છું, તો ફસાઈ જઈશ, કારણ કે સકામ કર્મ છે, તો તું પાપ અને પુણ્યના ચક્કરમાં ફસાઈ જઈશ. તો અર્જુન કે પાપ અને પુણ્યના ચક્કરમાં ફસાઈને પાછું 84 લાખ યોનિમાં આવું તો હું શું કામ યુદ્ધ કરું? મારે યુદ્ધ કરવું નથી. પણ એમાં જ આગળ તમે જોશો 46 થી લઈને 53, તો ભગવાન એમ કીધું કે નહીં, ભક્તિમય સેવા કરશો ને તો આમાંથી તમે બહાર નીકળી જશો. અને ત્રીજા અધ્યાયમાં ભગવાન એમ કીધું કે જ્ઞાનમાં કોઈ વ્યક્તિ હોય એની કોઈ ફરજ નથી, એને કર્મ કરવાની જરૂર નથી. ત્રીજા અધ્યાયમાં ભગવાને એમ પણ કીધું છે. તો અર્જુન કે હું જ્ઞાની તો હું છું ભાઈ, ગુરુકુળમાં મેં જ્ઞાન લીધું છે, કર્મ કરવાની મારે શું જરૂર છે, મારે યુદ્ધ કરવાની શું જરૂર છે? બરાબર. પણ ભગવાન ફરીથી ચોથા અધ્યાયના અંતે એમ કે છે કે ઉઠો ને યુદ્ધ કરો. ભગવાન કે અર્જુન કે ભગવાન ઘડીક તમે એમ કહો છો કે આત્મજ્ઞાન પ્રાપ્ત કરો, પછી એમ કહો છો કે ના ના ક્ષત્રિય છો તો યુદ્ધ કર, પાછા એમ કહો છો કે ના ના યુદ્ધ કરીશ તો ફસાઈ જઈશ, પાછા એમ કહો છો કે ના ના તું આ રીતના કરીશ તો નહીં ફસાય. પણ મારે કરવાનું શું છે? કન્ફ્યુઝડ. અર્જુન કહે છે કે ભગવાન મારે શું કરવાનું છે? તમે મને કહો, તમે કહો તો હું સંન્યાસ લઈ લઉં, બધું છોડી દઉં, જ્ઞાન માર્ગ ઉપર ચાલુ, બરાબર, તત્વ તો તમને જાણવાની કોશિશ કરું, ખાલી ભક્તિ માર્ગ ઉપર ચાલુ, કે પછી કર્મયોગ, કે પછી હું આ સમાજની અંદર રહી અને હું કર્મયોગ કરું તમને પ્રસન્ન કરવા માટે? કયું બેસ્ટ લાગે છે તમને? ઘર, પરિવાર, સંસાર, બાળકો, પત્ની ની જવાબદારીઓ છોડી દેવાની, હજી હૃદયમાં એ લેવલની શુદ્ધતા આવી પણ નથી, બરાબર, અને બધું છોડી અને છોડો ઘર બાર, ચલો હરિદ્વાર, હરિદ્વાર જતું રહેવું, કાશી જતું રહેવું, આ વધારે યોગ્ય છે? કે પછી સંસારમાં રહેવું અને હરિનામનો જપ કરો, ભગવદ્ ગીતા ભાગવતમનું વાંચન કરવું, ભગવદ્ ગીતા ભાગવતમનો પ્રચાર પ્રસાર કરવો, બરાબર, અને બીજા જીવોને પણ ભગવાનના શરણે લઈ જવાની કોશિશ કરવી, એ કરતા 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 આપણી જે શુદ્ધતા આવે એની રાહ જોવી, આ બેટર કયું છે આમાંથી? વિચ ઇઝ બેટર? બીજા શું નંબર લાગે? ઘર સંસાર એટલે તો ભાગવતમ કે છે સ્થાને સ્થિતામ, કે જ્યાં છો ત્યાં રહો, કોપી કરવાની જરૂર નથી. આગળ એક ઓલો શ્લોક આવ્યો તો યાદ છે, મિથ્યાચાર ઉચ્યતે. ભગવાન કીધું હતું કે મને મિથ્યાચારીઓ બિલકુલ ગમતા નથી, બરાબર, તો મિથ્યાચારી બનવાની જરૂર નથી, આપણે જ્યાં છીએ ત્યાં રહીને. એટલે હવે એકચ્યુઅલી આ પ્રશ્ન આપણે વાત કરતા હતા કે અર્જુન ભગવાનને પૂછે છે, તમે માર્ક કર્યો હોય તો આમાં અર્જુને પ્રશ્ન પૂછ્યો, એમાં એક શબ્દ ઉમેર્યો હતો. કયો છે શબ્દ છે? યત શ્રેયા. હા, જ્યારે જ્યારે ભગવાનને પ્રશ્ન પૂછે છે ત્યારે ભગવાનને કહે છે ભગવાન મારું શ્રેય શેમાં છે? એટલે આપણે હંમેશા ભગવાન પાસે કંઈક માગીએ ત્યારે વિચારવું, આપણે માળા કરીએ, જોબ કરીએ ત્યારે વિચારવું કે મારું શ્રેય શેમાં છે? ભગવાનમાં મન લગાડવામાં શ્રેય છે કે બીજી બધી વસ્તુઓ વિચારવામાં મારું શ્રેય છે? શ્રેય શેમાં છે? મારું શ્રેય શેમાં છે? બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવામાં મારું શ્રેય છે? મંગલા આરતી એટેન્ડ કરવામાં મારું શ્રેય છે? માળા, ભગવદ્ ગીતા, ભાગવતમ વાંચવામાં મારું શ્રેય છે? કે લેવલ 2 માં આગળ વધવામાં મારું શ્રેય છે? શેમાં શ્રેય છે? આપણે વિચારવું જોઈએ. એટલે અર્જુન ભગવાનને પૂછે છે, ભગવાન કર્મયોગમાં આગળ વધવાનું કે જ્ઞાન યોગમાં? મને હજી નથી સમજાતું. કન્ફ્યુઝડ અર્જુન હજી કન્ફ્યુઝ છે, એટલે ભગવાનને પૂછે છે. આ 5000 વર્ષ પહેલાનો પ્રશ્ન નથી, આ પ્રશ્ન અત્યારે છે. અત્યારે હું તમને એમ કહું કે ભગવદ્ ગીતાના ક્લાસમાં આવો, તમે સમાજમાં જઈને કહો તો લોકો શું કે, અરે ભાઈ મરવાનો ટાઈમ નથી, નથી કેતા લોકો? ભાઈ તમે કહો છો રોજ કલાક 1.5 કલાક ભગવદ્ ગીતાના ક્લાસમાં, એટલો બધો ટાઈમ જ ક્યાં હતો? કર્મ કરવું કે ભગવદ્ ગીતાના જ્ઞાન લેવામાં આવું? જ્ઞાન કે કર્મ? ભક્તો, આ તો ભૌતિક લોકોની વાત થઈ. હવે કોઈ ભક્તની વાત કરીએ તો કોઈ ભક્ત મંદિરમાં આવે, બરાબર, તો મંદિરમાં આવે ત્યારે એને એ કન્ફ્યુઝન થાય કે ભગવદ્ ગીતાનો પ્રચાર અર્થે આખો દિવસ મારે બહાર જ રહેવાનું, કે પછી મારે નકરી સેવા જ કરવાની, કે મારે જ્ઞાન લેવાનું છે, કે હું ભગવદ્ ગીતા વાંચું, શાસ્ત્ર વાંચું, શું કરવાનું મારે? કન્ફ્યુઝન ભક્તોમાં પણ આ પ્રશ્નો હોય છે, ભૌતિક લોકોમાં આ હોય છે કે ભગવદ્ ગીતા તમે તો કહો છો પણ ટાઈમ તો હોવો જોઈએ ને, કર્મ કરવું કે જ્ઞાન તરફ આગળ વધવું? એટલે એ જ પ્રશ્ન છે ભગવાન અર્જુનને પૂછે છે, અને ભગવાન જવાબ આપે છે. શ્રી ભગવાન ઉવાચ, ક્લિયર આન્સર, બરાબર, પરફેક્ટ આન્સર, પરફેક્ટ ક્વેશ્ચન, પરફેક્ટ આન્સર, ડાયરેક્ટ. એટલે કોઈ ગુફામાં જઈને ભટકે એના કરતા ભગવાન બહુ ક્લિયરલી કહે,
સંન્યાસ કર્મ યોગશ્ચ નિશ્રેયસકરા ઉભો તયોસ્તુ કર્મ સંન્યાસાત કર્મ યોગો વિશિષ્યતે. ભગવાન કહે છે જો મુક્તિ માટેની વાત હોય ખાલી કે ભાઈ જન્મ મૃત્યુમાંથી છૂટી જવું છે તો પછી કર્મનો ત્યાગ કરો, બધું છોડો અને ભક્તિયુક્ત કર્મ કરો, બે ઉત્તમ છે. પણ જો તું મને પૂછતો હોય કે આમાંથી બેસ્ટ કયું છે તો ભગવાન કહે છે કર્મ યોગો વિશિષ્યતે. હવે કર્મ યોગો પણ ટ્રાન્સલેશન કર્યું છે ભક્તિયુક્ત કર્મ. કારણ કે જે કર્મ કે જ્ઞાન એની પાછળ જ્યારે યોગ શબ્દ આવે ત્યારે એ યોગનો અર્થ આપણે 3 દિવસથી વાત કરીએ છીએ કે યોગ એટલે યુજ ધાતુમાંથી બનતો શબ્દ. યોગ એટલે જોડાવું. જે કર્મથી ભગવાનને પ્રસન્ન કરવા એને કહેવાય કર્મયોગ, અને એને ભક્તિયુક્ત કર્મ કહેવાય. કારણ કે જે કર્મથી ભગવાન પ્રસન્ન થાય એને જ ભક્તિ કહેવાય. બરાબર. એટલા માટે અહીંયા પ્રભુપાદે ટ્રાન્સલેશન કર્યું છે કર્મયોગો વિશિષ્યતે, એટલે કે ભક્તિયુક્ત કર્મ વધારે શ્રેષ્ઠ છે. આ એક આન્સર આપે છે અર્જુનને કે ભાઈ તું હવે બે માંથી, આમ તો ભગવાને ગઈકાલે કીધું હતું કે અર્જુન તું ખોટો ગોટાળે ચડે છો. બરાબર કે ભાઈ જ્ઞાન માર્ગ ઉપર ચાલુ કે કર્મ માર્ગ, અરે બે જુદા રસ્તા જ નથી. ભગવાન એકચ્યુઅલી અર્જુનને સમજાવી રહ્યા છે કે બે અલગ રસ્તા નથી. સાંખ્ય યોગો પૃથક બાલા. સાંખ્ય અને યોગ ને જુદા જુદા રસ્તા માને બાલા છે. બાલા એટલે ઓછી બુદ્ધિના લોકો છે. એ એવું માને છે કે કર્મયોગ જુદો છે, ભક્તિ યોગ જુદો છે, ત્યાગ માર્ગ નહીં. જે જ્ઞાન દ્વારા કર્મ કરવામાં આવે એને જ ભક્તિ કહેવાય. બરાબર. કારણ કે કર્મ કરવાથી જ્ઞાન જે છે એને પોષણ પ્રાપ્ત થાય છે, અને જ્ઞાન દ્વારા જ્યારે કર્મ કરવામાં આવે ત્યારે સંતુષ્ટિ પ્રાપ્ત થાય છે. બરાબર. વિચાર કરો, આ ભૌતિક જગતમાં આપણે ગઈકાલે વાત કરી હતી કે કોઈ પણ કર્મ છે જ્ઞાન વગર શક્ય બની શકે? કર્મ કર્યા પહેલા એનું જ્ઞાન તમારે પ્રાપ્ત કરવું પડે, અને કોઈ વિશે જ્ઞાન લ્યો તો તમને એના વિશે કર્મ કરવાની ઈચ્છા થવી જોઈએ ને. કોઈ વ્યક્તિ એમ કે ના હું ખાલી ભગવદ્ ગીતા વાંચીશ, ભગવદ્ ગીતા વાંચીશ, ભગવદ્ ગીતા વાંચીશ, પણ વાંચીને તમને એના વિશે સેવા કરવાનો ભાવ આવવો જોઈએ ભગવાન વિશે. ભૌતિક જગતનું એક એક્ઝામ્પલ આપું. બોયફ્રેન્ડ ગર્લફ્રેન્ડ હોય, બરાબર, અને એ છોકરો છોકરી વિશે જાણે, સમજે, જાણીએ ને સમજીને શું કરે? બરાબર. પેલા તો એના વિશે જ્ઞાન લે, ચાલો કે ભાઈ છોકરી ક્યાં રહે છે, શું કરે છે, બરાબર, કેવી છે, કેટલું ભણેલી છે, જ્ઞાન પ્રાપ્ત કરે. પણ પછી શું કરે? એ જ્ઞાન પ્રાપ્ત કરીને એના માટે કર્મ કરવાની ઈચ્છા થવી જોઈએ ને, એની સેવા કરવાની ઈચ્છા થવી જોઈએ. બરાબર. એને ફરવા લઈ જાય, સારી હોટલમાં ખવડાવે, પીવડાવે, આ સેવા કરવાનો ભાવ, ગિફ્ટ આપીએ. બરાબર. એટલે જ્ઞાન પ્રાપ્ત કરવાથી કર્મ કરવાની ઈચ્છા થવી જોઈએ, અને કર્મ કરવાથી એના વિશે વધારે જાણવાની ઈચ્છા થવી જોઈએ. ઘરે આપણે ઠાકોરજીની સેવા કરતા હોય, ભોગ લગાડતા હોય, રોજ આપણે સેવા કરીએ, રોજ ભોગ લગાડીએ, તો આપણને એના વિશે જાણવાની ઈચ્છા ન થાય કે મારા ભગવાન કેટલા મહાન છે, ચાલો આના વિશે હું જાણું, આના વિશે હું સમજું કે ભગવાન કેવા છે, કેટલા મહાન છે. એટલે ભગવાન કહે છે કે અર્જુન, જ્ઞાન અને કર્મ એ બે જુદા જુદા રસ્તા નથી. થિયરી અને પ્રેક્ટિકલ બે જુદું જુદું નથી. થિયરી વગર પ્રેક્ટિકલ નકામો છે, પ્રેક્ટિકલ વગર થિયરી નકામી છે. બરાબર. જે લોકો ડોક્ટરનું ભણ્યા હોય, એન્જિનિયરનું ભણ્યા હોય, બધાને ખ્યાલ હશે. જે લોકો ટીચર છે અહીંયા એને ખ્યાલ હશે કે ભાઈ, હું મારી વાત કરું કે અમે ડોક્ટરનું ભણતા હતા તો અમને 4.5 વર્ષ સુધી અમને થિયરી ભણાવવામાં આવે. એના દરમિયાન વચ્ચે પ્રેક્ટિકલ તો હોય જ, પણ છેલ્લે અમને 1 વર્ષ ઇન્ટર્નશીપ આપવામાં આવે. ઇન્ટર્નશીપ એટલે 4.5 વર્ષનો અમારો કોર્સ પૂરો થાય પછી 1 વર્ષ અમને સરકારી હોસ્પિટલમાં મોકલવામાં આવે. ત્યાં અમારો શું થાય? પ્રેક્ટિકલ. પેલા અમે જ્ઞાન લીધું અને પછી અમે શું કરીએ? કર્મ કરીએ પ્રેક્ટિકલી. બરાબર. પેલા અમે ઇન્જેક્શન કેટલા પ્રકારના હોય, ક્યાં ક્યાં આપી શકાય એ અમે ભણ્યા છીએ, અને પછી અમે સિવિલ હોસ્પિટલમાં જઈને એ જ ઇન્જેક્શન લોહીની નસમાં કેવી રીતના અપાય, મસલમાં કેવી રીતના અપાય એનું પ્રેક્ટિકલ કર્યું. તો જ્ઞાન દ્વારા અમે જ્યારે કર્મ કર્યું તે કર્મ કેવું થશે? પરફેક્ટ થશે. બરાબર. એટલે ભગવાન કહે છે કે બે રસ્તા જુદા જુદા નથી. કોઈ વ્યક્તિ જ્ઞાન પ્રાપ્ત નથી કર્યું અને ખાલી કર્મ કરે, ધારો કે કોઈ ઘોડા ડોક્ટર હોય, કોઈ કમ્પાઉન્ડર હોય જે ડોક્ટરનું ભણ્યો જ નથી અને એ ઓપરેશન કરે તો પેશન્ટનું આવી બને ને, કાર્યક્રમ પૂરો ને. જ્ઞાન વગરનું કર્મ નકામું છે, અને કર્મ વગરનું જ્ઞાન. ધારો કે કોઈ 5.5 વર્ષ ડોક્ટરનું ભણે ને પછી સમાજમાં આવીને સમાજની સેવા જ ના કરે, ડોક્ટરની પ્રેક્ટિસ જ ના કરે, તો એના 5.5 વર્ષ ભણવાનો ફાયદો શું? બરાબર. ડોક્ટરનું લેબલ એને આગળ લાગે એનો ફાયદો શું? કોઈ ફાયદો ખરો? તો જ્ઞાન જ્યાં સુધી કર્મમાં રૂપાંતરિત ના થાય તો જ્ઞાનનો કોઈ મતલબ નથી. અને કર્મ
જો જ્ઞાન વગર કરવામાં આવે તો એ કર્મ છે એ હંમેશા તહસ નહસ કરવાનું છે. ભગવાન અર્જુનને આ જ વસ્તુ સમજા. આ અધ્યાયનો સેન્ટ્રલ મુદ્દો છે. કર્મ સંન્યાસ યોગ. એટલા માટે જ કહેવામાં આવે છે કે એવું કર્મ કરીએ કે જેની અંદર સંન્યાસ, સંન્યાસ એટલે કે પોતાનો જે સ્વાર્થ છે એની અંદરથી નીકળી જાય. આપણે અત્યારે જેટલા પણ કર્મ કરીએ છીએ ને એમાં સેન્ટરમાં આપણે છીએ. જે કંઈક આપણે કરીએ છીએ કોના માટે કરીએ છીએ? મારા માટે. પૈસા મારા, ઘર મારું, રૂપિયા, સંપત્તિ, માન, સન્માન મને મળવું જોઈએ કારણ કે મેં કર્યું છે. તો આ મેં, મમ અને અહમને કાઢી નાખવું એને કહેવાય સંન્યાસ. સંન્યાસ એટલે એવું જરૂરી નથી કે કેસરી કપડા પહેરેલા હોય, માથે મુંડન હોય, શિખા હોય, બરાબર, એ જરૂરી નથી. સંન્યાસ એટલે સંન્યાસ અંદરથી થવો જોઈએ. મમ અને અહમ નીકળી જવો જોઈએ, બરાબર. તો ભગવાન કહે છે એવું કર્મ થવું જોઈએ કે જેની અંદર મમ અને અહમ નીકળી જાય. ક્યારે થશે? તો કે ચોથો અધ્યાયનું તમે જ્ઞાન પ્રાપ્ત કરશો ને ત્યારે તમને ખબર પડશે. ભગવાન વિશે તમે જાણશો, ભગવાન વિશે સમજશો કેટલા મહાન છે તો એ કરી શકશો. એટલે ચોથો અધ્યાય જ્ઞાન, એના થકી જયારે ત્રીજો અધ્યાય કર્મયોગ કરવામાં આવે તો એ પાંચમો અધ્યાય બની જાય કર્મ સંન્યાસ યોગ, કે વ્યક્તિ દ્વારા એવું કર્મ થાય કે જેનાથી સંન્યાસીને જે ગતિ પ્રાપ્ત થાય એને કહેવાય કર્મ સંન્યાસ યોગ, બરાબર. આ અધ્યાયનો સેન્ટ્રલ મુદ્દો. હવે ભગવાને એક આન્સર અર્જુનને આપી દીધો કે અર્જુન, ભક્તિયુક્ત કર્મ છે શ્રેષ્ઠ છે. બાકી કોઈ એમ કે ના ના છોડો ઘરબાર, ચલો હરિદ્વાર, હું તો જતો રહ્યો, મેં ત્યાગ કરી દીધો છે મોટો. ત્યારે શ્રીલ રૂપ ગોસ્વામી સમજાવે છે કે ભાઈ તમે ત્યાગ ખરા અર્થમાં શેનો કરી શકો? શેનો ત્યાગ કરો? તમારું આ જગતમાં છે શું? શરીર તમારું છે, તમે બનાવ્યું છે. આપણે બનાવ્યું હોય તો સરસ મજાનું હેન્ડસમ ના બનાવે? દાંત આમ મસ્ત સરસ મજાના ગોઠવીએ, આંખ સરસ મજાની, આપણે નથી બનાવ્યું, આપણા હાથમાં નથી. ભગવાન દ્વારા આપણને આપવામાં આવેલું છે. શરીર આપણું નથી, બરાબર. તો શરીર દ્વારા જે કઈ વસ્તુ આપણને પ્રાપ્ત થઈ છે આપણે સાથે લઈને આવ્યા હતા? રૂપિયા, પૈસા, ધન, સંપત્તિ? નહીં, એ પણ આપણી નથી. સાથે લઈ પણ જઈ શકીએ નહીં. તો ત્યાગ શેનો કરવાનો? જે આપણું છે જ નહીં તો તમે ત્યાગ કેવી રીતના કરશો? પેલા રૂપ ગોસ્વામી સમજાવે છે કે ત્યાગ એટલે તમારી પાસે જે કઈ છે એને ભગવાનની સેવામાં લગાડવું, એને ત્યાગ કીધો છે. એવું નહીં કે ત્યાગ એટલે છોડી દેવું, બરાબર. ત્યાગ એટલે તમારી પાસે કઈ નહીં હોય તો તમારી પાસે સમય છે, હે ને? તમે રોજ સવારે આવીને કલાક દોઢ કલાક સુધી ભગવદ્ ગીતા ભાગવતમ વાંચો છો, આ ત્યાગ છે. ભગવાનની પ્રસન્નતા માટે કરેલો ત્યાગ છે. તમારી પાસે રૂપિયા, પૈસા, સંપત્તિ હોય તો ભગવાનની સેવામાં લગાડી શકાય, વૈષ્ણવો, બ્રાહ્મણોની સેવામાં લગાડી શકાય, એને પણ ત્યાગ કીધો છે, બરાબર. તો ત્યાગ એટલે એવું નહીં કે ઘર છોડીને જાય એને ત્યાગ કીધો છે શાસ્ત્રની અંદર, ના, બરાબર. તો આગળ આપણે જે સમજીએ કે કર્મ અને કર્મ યોગનો આ જ તફાવત છે. કર્મ એટલે આપણા માટે થાય અને કર્મ યોગ એટલે જેના સેન્ટરમાં ભગવાન હોય. કર્મ એટલે સવારથી સાંજ સુધી જે આપણે ટિફિન લઈને નીકળી જાય ને એ કર્મ છે કે જેનો ફળના ભોગતા આપણે છીએ. અને કર્મ યોગ એટલે સવારથી રાત સુધી કામ કરવામાં આવે પણ એની પ્રસન્નતા કોની છે? એમાં મારા ભગવાન ખુશ થવા જોઈએ. પ્રભુપાદ 70 વર્ષની ઉંમરે અમેરિકા ગયા, તમને ખ્યાલ છે, બરાબર. આપણે વાત થઈ ગઈ છે પહેલા દિવસે. શરૂઆતમાં કોઈ રિસ્પોન્સ ના મળ્યો, બરાબર. કેટલા મહિનાઓ સુધી ટોમ્કિન્સન સ્ક્વેર પાર્કની અંદર કીર્તન કર્યું, બરાબર. જહાજમાં ગયા, માલવાહક જહાજમાં 2 હાર્ટ એટેક આવ્યા, છતાં પણ ત્યાં જઈને એને ભગવાનની પ્રસન્નતા માટે કર્મ કર્યું. માત્ર 1 થી 1.5 કલાક સૂતા હતા, બરાબર. ત્યારે આજે એને વિશ્વગુરુની ઉપાધિ આપવામાં આવી છે. બરાબર. આ ઉપાધિ ભલે આપી, એની પહેલા વિશ્વગુરુ હતા જ, કારણ કે આખા વિશ્વનો એક પણ દેશ એવો નથી કે જ્યાં પ્રભુપાદના ફોલોવર્સ નો હોય, હરે કૃષ્ણ મંત્ર જપનારા રાધા કૃષ્ણના ભક્તો ના હોય. આખા વિશ્વમાં એક પણ એવો દેશ નથી અત્યારે કે જ્યાં ઇસ્કોનના ફોલોવર્સ નો. કોને કર્યું છે? પ્રભુપાદે. કેવી રીતના કર્યું છે? કૃષ્ણ ભાવના યુક્ત કર્મ યોગ કરીને. 70 વર્ષની ઉંમરે આ દાદા શરૂઆતમાં રોજના 15 થી 20 લોકોની રસોઈ બનાવતા હતા. આજે તમારા ને મારા ઘરે ટાઈમે કોઈ મહેમાન આવી જાય ને તો આપણા ઘરમાં આપણે પૂછવા જવું પડે કે ભાઈ તું બનાવીશ? આ એવા છે, એ બીતા બીતા પૂછવું પડે કે ભાઈ 5 જણા એવા તું જમાડીશ? નહીતર બારોબાર હોટલમાં લઈ જવા પડે. આપણે ઘરે આપણું એટલું હાલતું નથી ને આપણે એટલું કરી ના શકીએ. પણ ત્યારે 70 વર્ષની ઉંમરે જેનો લોહીનો કોઈ સંબંધ નથી, બરાબર, બધા અંગ્રેજ, કોઈ જાણતા નથી, કોઈ ઓળખતા નથી, આવીને અપમાન પણ કરે છે, જમી જમીને વાસણો એઠા મૂકીને ચાલ્યા જાય છે, કેમ જમવું એ ખબર નથી. એ બધા માટે પ્રભુપાદને વિશ્વાસ હતો ભગવાન ઉપર કે મારા ભગવાનને લગાડવામાં આવેલો ભોગ, ભગવાને કીધો છે યજ્ઞ શિષ્ટાશીન સંતો મુચ્યંતે સર્વકેલ વિશે. ભગવાને ભગવદ ગીતામાં કીધું છે
કે મને ભોગ લગાડવા પછી એ પ્રસાદ સ્વરૂપે કોઈને ગ્રહણ કરે તો એના બધા પાપ નાશ થાય. પ્રભુપાદના શ્લોક ઉપર અતૂટ શ્રદ્ધા હતી. તો પ્રભુપાદે ભોગ લગાડ્યો, આ વસ્તુ બધી જે બનાવી અને એ રોજ બધાને જમાડતા ત્યાં, બરાબર, એવરી ડે. અને એના કારણે શું પરિવર્તન આવ્યું આજ તમે તમારી નજરની સામે જોવો છો. આખા વિશ્વની અંદર એક પણ એવી ભાષા નથી, એક પણ એવો દેશ નથી, બરાબર, કે જેમાં હરે કૃષ્ણ આંદોલન, તમે ખાલી યુટ્યુબ ઉપર ટાઈપ કરો તો આ છે કર્મ યોગ. કર્મ નહીં એટલે ખાલી આપણે એમ કહીએ કે ના હું માનવ સેવા કરું છું, તો માનવ સેવા એ માધવ સેવા નથી. આ બહુ ખોટો કન્સેપ્ટ છે. આપણે સમાજની અંદર જોઈએ છે કે લોકો દાન કરતા હોય છે, પુણ્ય કરતા હોય છે, વૃદ્ધાશ્રમમાં દાન આપવું, અનાથ આશ્રમની અંદર દાન આપવું, કૂતરાઓ માટે લાડુ, ઘણું બધું લોકો કરતા હોય છે ને, ગરીબોને અન્ન આપવું, ધાબળા ઓઢાડવા. પણ શું શાસ્ત્ર એવું કે છે કે આ માનવ સેવા ઈ જ માધવ સેવા છે? ઘણા એવું માને છે કે આ કરે એટલે ભક્તિ કરવાની જરૂર નથી. ખોટો કન્સેપ્ટ છે, કારણ કે ખાલી પુણ્ય છે. ભગવાન ભગવદ્ ગીતાની અંદર પાપ અને પુણ્ય બંનેનો ત્યાગ કરવાની સલાહ આપે છે, બરાબર, બંને. તમે ભગવદ્ ગીતાના જયારે 700 શ્લોકની આપણે ચર્ચા થશે એમાં આવજો, એમાં એ શ્લોક પણ કવર થશે કે પાપ પણ નહીં અને પુણ્ય પણ નહીં, અકર્મ કરવાની વાત છે. કારણ કે માનવ સેવા એ માધવ સેવા નથી. એમાં પણ ફસાઈ જઈશું. પુણ્ય કર્મ કરીશું તો પુણ્ય ભોગવવા આવવું પડશે, પાપ કરીશું તો પાપ ભોગવવા આવવું પડશે. ભોગવવા તો બે આવવું પડશે. એ એક્ઝામ્પલ છે શાસ્ત્રની અંદર. નૃગરાજાની કથા છે. નૃગરાજા બહુ મોટા દાની હતા. રોજ સવારે ઉઠીને હજારો ગાયોનું દાન આપવું બ્રાહ્મણોને, આવું એનું વ્રત હતું. એક દિવસ એવું થયું કે બ્રાહ્મણને ગાય તો દાન આપી, પણ રાત્રે એ ગાય બ્રાહ્મણ પાસેથી ફરીથી રાજાના ગૌશાળામાં આવી ગઈ. બ્રાહ્મણને બરાબર જોયું મારી ગાય જતી રહી છે, રાજાને તો ખબર નહોતી. બીજા દિવસની સવાર થઈ ગઈ, રાજાનો નિત્યક્રમ મુજબ ફરીથી બધી ગાયો બોલાવી અને બ્રાહ્મણોને દાન આપી દીધી. ત્યાં ઓલો બ્રાહ્મણ શોધતો આવ્યો કે મારી ગાય, બરાબર. રાજાને ખબર પડી કે બ્રાહ્મણને આપેલું દાન ભૂલથી મારી પાસે પાછું આવી ગયું, એ મેં બીજા બ્રાહ્મણને દાન આપી દીધું. પદ્મ પુરાણનો સૃષ્ટિખંડ બહુ ક્લિયરલી કહે છે કે બ્રાહ્મણને આપેલું દાન જ્યારે કોઈ પાછું લે છે તો એને ઘોર નરકની યાતનાઓ ભોગવવી પડે છે. બ્રાહ્મણને આપેલું દાન પાછું ક્યારેય લઈ શકાય નહીં. હવે આ નૃગરાજાને ખબર હતી કે આ તો ભૂલ થઈ ગઈ, દાન કરવું તો પુણ્ય માટે ને આ તો ફસાઈ ગયા, બરાબર. થોડા જ દિવસમાં એનું મૃત્યુ થઈ ગયું, કારણ કે શાસ્ત્ર જાણતા હતા. ડરમાં ને ડરમાં મૃત્યુ થયું. યમરાજની સામે ઉભા છે. યમરાજ કહે છે કે બહુ બધા પુણ્ય કર્મ કર્યા છે, તમારે તો સ્વર્ગની અંદર ભોગો ભોગવવાના છે, પણ એક પાપ થયું છે. સમજી ગયા નૃગરાજા કે હા, એ જે પાપ ભૂલ થઈ ગઈ છે એની સજા પેલા આપી દો. તો એ સજા માટે તમારે ગરોળી બનીને હજારો લાખો વર્ષ સુધી તમારે એક અંધારિયા કુવામાં રહેવું પડશે. નૃગરાજા છે અંધારા કુવાની અંદર મોટી ગરોળી બનીને રહે છે. અને આ ચર્ચા પ્રભુ રામચંદ્રજી વાલ્મીકી રામાયણના ઉત્તરખંડની અંદર જયારે અયોધ્યા પરત ફરે છે ત્યારે રામચંદ્રજીની સામે ઋષિ મુનિઓ જયારે ચર્ચા કરતા હોય ત્યારે રામચંદ્રજી આ કથા કહે છે કે એક નૃગ નામના રાજા, ઈશ્વાકુ મહારાજના સમકક્ષ હતા એકચ્યુઅલી નૃગ. આપણે ગઈકાલે વાત કરી હતી કે નહીં, ઈશ્વાકુ મહારાજને ભગવદ્ ગીતા આપી. એ ઈશ્વાકુ મહારાજ ને નૃગ રાજા બે સમકાલીન એ સમયથી ગરોળી બનીને બેઠા હતા. પછી રામચંદ્રજી આવ્યા અને રામચંદ્રજી કહે છે કે હું કૃષ્ણ સ્વરૂપે આવીશ ને ત્યારે મારે આનો ઉદ્ધાર કરવાનો છે. કેટલા વર્ષો સુધી ગરોળી બન્યા હશે વિચાર કરો. દાન કરતા હતા ને ખૂબ દાન કરતા હતા, પણ પ્રોબ્લેમ એ થયો, મેં કીધું એમ કે દાન કરતા પુણ્ય કરતા ફસાઈ ગયા. તો હવે થયું એવું, એક દિવસ દ્વારકાની અંદર ભગવાન તો પ્રગટ થઈ ગયા છે, દ્વારકામાં છે, એના બાળકો છે, બાળકોને લઈને ભગવાન પિકનિક કરવા ગયા હતા. બાળકોને તરસ લાગી તો બાજુમાં કહેવાય પાણી શોધતા હતા. જોયું કે કૂવો છે, પણ કૂવામાં જોયું તો મોટી ગરોળી. ભગવાનના બાળકો દેવતાઓના અંશ છે, સ્વાભાવિક છે, દયા હોય, કરુણા હોય. આજુબાજુમાંથી ઝાડવાની વેલ ને બધું શોધીને ગરોળીને બહાર કાઢવાની કોશિશ કરી, પણ નીકળી નહીં. તો પપ્પા પાસે ગયા કે પપ્પા તમે આવો, એક મોટી ગરોળી છે ને કણસે છે દુઃખની અંદર, કેટલાય દિવસથી ભૂખી તરસી છે. કૃષ્ણ ગયા અને જેવો હાથ માથે મૂકે છે તો એમાંથી નૃગરાજા મૂર્તિ મન સ્વરૂપે પ્રગટ થઈ જાય છે, બરાબર. અને ભગવાન પૂછે છે કે હે રાજન, શું થયું એવું કે તમારે આ યોનિમાં તમારે કહેવાય કે સમય કાઢવો પડ્યો? નૃગરાજા કહે છે કે મને ખબર છે ભગવાન, તમે બધું જાણો છો, પણ મારા મોઢે બોલાવવા માંગો છો તો હું તમને કહું. આખી કથા કહે છે, બરાબર. ત્યારે નૃગરાજા એ પણ કહે છે કે એ જ મારા સમયમાં જયારે હું રાજા હતો, મેં આટલું બધું દાન ને બધું કર્યું, એમાં એક સમય એવો પણ થયો કે બ્રાહ્મણો આવ્યા હતા અને એને કહ્યું હતું કે તમે મને ભાગવતમની પ્રતો લખાવીને આપો અને ભગવાન શ્રી કૃષ્ણના મંદિર માટે થોડું દાન આપો. ત્યારે મેં એમને દાન આપ્યું હતું, મંદિર બનાવી આપ્યું હતું. તો એમને મને આશીર્વાદ આપ્યા હતા કે એક દિવસ તમને ભગવાનનો સાક્ષાત્કાર થશે.
તો એ થયું કૃષ્ણ ભાવના યુક્ત કર્મ, અને ઓલું જે થયું એ સકામ કર્મ. તો લાખો અને હજારો ગાયો દાન રોજ આપતા હતા સકામ કર્મ, એના કારણે ફસાયા, પણ એક અકર્મ કર્યું એના કારણે બચી ગયા. એટલે આપણે વિચાર કરી લઈએ કે અકર્મ કરવું કે સકામ કર્મ કરવું, પુણ્ય કરવું કે કર્મ. હવે જો દાન કરવાની શાસ્ત્રમાં ના નથી. આ હું અત્યારે તમને અહીંયા મુદ્દો એટલા માટે ઉઠાવું છું કે અહીંયા એમ કહું કે માનવ સેવા માધવ સેવા નથી, તો ઘણા બધાને પ્રશ્ન થાય કે ના ના પ્રભુ એ તો ખોટું છે. હવે આ કરવાનો એંગલ બદલાવવાનો છે. શાસ્ત્ર કે છે યજ્ઞ દાન તપ ન ત્યાજ્યમ. યજ્ઞ દાન અને તપના કાર્યો કદાપી ત્યાગ કરવાના નથી. દાન તો કરવાનું છે, પણ કેવી રીતના કરવાનું એ શીખવાનું છે. એ આપને શીખડાવશે સ્વયં ભગવાન 17મા અધ્યાયમાં. ત્યાં સુધી તમારે ધીરજ રાખવી પડશે. બરાબર, જો તમને શોખ હોય માનવ સેવા કરવાનો, અનાથ આશ્રમ, વૃદ્ધાશ્રમ, બરાબર, આ બધું તમે ધાબળા ઓઢાડવાનો શોખ હોય, તો ના તો નથી શાસ્ત્રમાં એની પણ એને કરવાની એક પદ્ધતિ આપેલી છે. એ પદ્ધતિ 17મા અધ્યાયમાં છે. એ કરીશું તો આપણે ફસાશું નહીં, નહીતર એ કરીને પણ ફસાઈ જઈશું. ઓકે, એટલે ભગવાન કહે છે આગળ કે જ્યાં મનુષ્ય ન તો કર્મફળનો તિરસ્કાર કરે છે, ફળનો, તમે શબ્દ પકડજો, કર્મનો નહીં, બરાબર, કર્મનો તિરસ્કાર નથી, બરાબર, કે ન તો કર્મફળનો તિરસ્કાર કરે છે, ન કર્મફળની ઈચ્છા રાખે છે. બરાબર, કર્મફળની ઈચ્છા પોતાના માટે નથી, ભગવાન માટે છે. આને નિત્ય સંન્યાસી કહેવાય. એ મહાબાહો આવો મનુષ્ય સર્વ દ્વંદ્વોથી રહિત થઈને ભૌતિક બંધનને સહજમાં પાર કરી જાય. કારણ કે એનો સ્વાર્થ જતો રહ્યો ને. બરાબર, અત્યાર સુધી એને કર્મ કરવા માટે પોતાનો સ્વાર્થ હતો કે હું મારા માટે કરું છું, મમ અને અહમ એ નીકળી ગયો. અને જયારે ભગવાનની પ્રસન્નતા માટે અનાસક્ત થઈને જયારે કોઈ પણ કર્મ કરવામાં આવે છે, કર્મની વાધિકા રસ્તે માં ફલે શું કદાચનમ, ભગવાને આપણને બીજા અધ્યાયમાં કીધું છે. અનાસક્ત થઈને જયારે કોઈ કર્મ કરવામાં આવે, અને એમાં પણ જો ભગવાનની પ્રસન્નતા માટે કરવામાં આવે, તો એ કર્મનું કોઈ પણ પ્રકારનું બંધન થતું નથી. ભગવાને આપણને ત્યાં પણ શીખડાવ્યું હતું, નમામ કર્માણી લિંપંતી નમે કર્મ ફલે સ્પૃહા. મને કોઈ કર્મના બંધન થતા નથી, મને કોઈ કર્મ ફળની આશા નથી. શું કામ? કારણ કે ભગવાન અનાસક્ત થઈને કર્મ કરે છે. અને આવું કોઈ જો શીખી જાય ભગવાન પાસેથી, તો શું થશે? ઇતિમામ યો અભિજાનાતિ કર્મ ભિન્ન સંબધ્યતે. એને પોતાને કર્મના કોઈ બંધનો થશે નહીં. બરાબર, તો આ શીખવાનું છે કે કઈ રીતના આપણે કર્મયોગ કરી શકીએ છીએ. હરિદાસ ઠાકોરનું એક્ઝામ્પલ આપ્યું છે. ભગવાનની પ્રસન્નતા માટે 192 માળા એવરીડે કરતા હતા. નામાચાર્યની ઉપાધિ આપવામાં આવી. બરાબર, કેટલી વખત મુસ્લિમ હતા પોતે, કેટલી વખત મુસ્લિમો દ્વારા એને પ્રતાડિત કરવામાં આવ્યા, એને ફસાવવાની કોશિશ કરવામાં આવી, છતાં પણ સતત ભગવાનની પ્રસન્નતા માટે એને કર્મયોગ કર્યો. તેથી એટલા માટે આજે આપણે રોજ સવારમાં એને યાદ કરીએ છીએ. એટલા માટે ભગવાન કહે છે કે જો કોઈ વ્યક્તિ ભગવાનની પ્રસન્નતા ના હોય એવું કર્મ કરતો હોય, પછી ભલે એને સંન્યાસ લઈ લીધો હોય, તો ભગવાન કહે છે સંન્યાસસ્તુ મહાબાહો દુઃખમ આપતુમ અયોગત. અયોગત મતલબ જેમાં ભગવાન સાથેનો સંબંધ નથી અને વ્યક્તિએ સંન્યાસ લીધો છે, તો દુઃખમ આપતુમ, એને માત્ર દુઃખ જ આપશે. તો સમાજમાં કેટલાય બાવા સાધુ આપણે જોઈ છે, ઘર છોડી દીધું, પરિવાર, બાળકો, બરાબર, સંપત્તિ બધું છોડી અને અખાડામાં એમાં છે ન્યાય માથાકૂટ હાલે છે. હવે અખાડાની ગાદી માટે મગજ મારે હાલે છે. જુનાગઢમાં કેદુની, તમને ખબર હોય તો, કેદુનું છાપે ચડી ગયું છે કે ભાઈ હું ઓલો કે ભાઈ હું મહામંડલેશ્વર બનીશ, ઓલો કે હું મહામંડલેશ્વર બનીશ. પણ એ માથાકૂટ તો અમે આ કરીએ જ છીએ ભૌતિક જગતમાં કેદુના. તમારે ન્યા જઈને એ જ કરવાનું હતું, તમારે સંન્યાસ લેવાની જરૂર શું હતી? બરાબર ને? એટલા એ ભગવાન કે છે સંન્યાસસ્તુ મહાબાહો દુઃખમ આપતુમ અયોગત. અયોગત હતું ને એટલા માટે ત્યાં જઈને દુઃખિત થયા. ભાઈ મને માન ના મળ્યું, મને મહામંડલેશ્વર ના બનાવ્યો, મને આ શિવરાત્રીમાં બરાબર મને સ્ટેજ ઉપર ના બેહાડ્યો, હમણાંના ઓલા સાધુ બની ગયા એને બેહાડ્યો, મન નો બેહાડ્યો. દુઃખમ આપતુમ અયોગત. પણ યોગ યુક્તો નિર્બન બ્રહ્મ, કે જે યોગ યુક્તો છે, જેનું જોડાણ ભગવાન સાથે થયું છે, જે યોગ યુક્તો ભગવાનની પ્રસન્નતા માટે જે કાર્ય કરે છે, મુનિર બ્રહ્મ છે, એ ન ચિરણાધિ ગચ્છતિ, એ તરત ભગવાનને પ્રાપ્ત કરે છે. એના ભૌતિક જગતના બરાબર કોઈ વસ્તુઓ પ્રત્યે એટ્રેક્શન રહેતું નથી. એટલે ભગવાન કહે છે આવો જે યોગ યુક્તો હોય, કે જે ભગવાન સાથે જોડાયેલો હોય, એ વિશુદ્ધ આત્મા બની જાય છે, એ વિજિત આત્મા બની જાય છે, અને જીતેન્દ્રિય બને છે. મતલબ એની ઇન્દ્રિયો છે પોતાના કંટ્રોલમાં આવે. જ્યાં સુધી તમે યોગ યુક્તો ના બનો, જ્યાં સુધી તમે ભગવાન કૃષ્ણની સેવામાં ના જોડાઓ,
ત્યાં સુધી આપણે આપણા ઇન્દ્રિય ઉપર કંટ્રોલ ક્યારેય લાવી શકતા નથી. ગમે એટલું ધ્યાન કરીએ, મેડિટેશન કરીએ, કર્મયોગ કરીએ, નિષ્કામ કર્મયોગ કરીએ, બરાબર, અષ્ટાંગ યોગ, હઠ યોગ બધું કરી લઈએ, ઇન્દ્રિય ઉપર કંટ્રોલ નથી આવતું. આપણને કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર્ય આપણને છોડતા નથી. કારણ કે યોગ યુક્ત થાય ત્યારે જીતેન્દ્રિય બની શકાય છે. સર્વભૂતાત્મા ભૂતાત્મા કુર્વન્નપી ન લિપ્યતે. બરાબર. અને જો કોઈ ભગવાન સાથે જોડાઈ જાય તો એ ઇન્દ્રિયોને વશમાં રાખે, અને કોઈ વ્યક્તિનો ઇન્દ્રિયોને વશમાં હોય ને તો એ બધાને પ્રિય થઈ જાય. આ જગતની અંદર તમે જુઓ કે જેટલી માથાકૂટ જે કઈ થાય છે, જેટલા ઝઘડા થાય છે, એનું કારણ એક જ છે, ઇન્દ્રિયો વશમાં નથી. નાની નાની વાતમાં ગુસ્સો આવી જાય ને. 10 વર્ષની મિત્રતા હોય પણ નાની એવી એક ભૂલ થાય તો મિત્ર મિત્ર વચ્ચેનો સંબંધ તરત બગડી જાય છે કે નહીં? શું કામ? ઇન્દ્રિય ઉપર કંટ્રોલ નથી, જીવ ઉપર કંટ્રોલ નથી. બરાબર ને? તો ભગવાન કહે છે કેવી રીતના બધાને પ્રિય બનવું. બરાબર. બધાને પ્રિય બનવા માટે ડેલ કાર્નેગીની બુક વાંચવાની જરૂર નથી. ખાલી ભગવદ્ ગીતા બરાબર વાંચી લો ને. બધા વાંચતા હોય. ડેલ કાર્નેગીની એક બુક છે, જીવન જીવવાની જડીબુટી. બરાબર. જીવન જીવવાની જડીબુટી ભગવદ્ ગીતામાં આપી છે. એ વાંચવું જોઈએ. કેવી રીતના આપણે બધાને પ્રિય બની શકીએ. વૈષ્ણવ બધાને પ્રિય હોય છે ને, ખબર છે? તમે લોકો ક્યારેક યાત્રામાં આવો તમને ખ્યાલ આવશે. તમને એવું લાગશે જ નહીં કે અમારા પરિવારના સભ્ય નથી. બરાબર ને? હમણાં અમે વૃંદાવન યાત્રામાં ગયા હતા, એની પહેલા અમે માયાપુર ગયા હતા, મેંગ્લોર ગયા હતા. બરાબર. કેટલા બધા અહીંયા સેવકો છે. વિશાલ આહિર પ્રભુ છે, માનસી માતાજી છે. બરાબર. દિવસ અને રાત મહેનત કરે, જાણે કે ઘરના સભ્યો. એવી રીતના રાતના 2 વાગે ઉઠી જાય, રાતના 2 વાગે ઉઠી જાય અને રાતના 11 વાગ્યા સુધી. બરાબર. સવારે બધાને ઉઠાડવા એમ ન જવાનું કે ભાઈ ઉઠો, મંગલા આરતીનો સમય થઈ ગયો છે, હમણાં બસ ઉપડી જશે. કોઈ પાછળ રહી ગયું હોય તો દોડીને જાય લેવા માટે, ભાઈ ચાલો. બરાબર. પાછળ રહી ગયા હોય તો. વૈષ્ણવ બધાને પ્રિય થઈ જાય ને વૈષ્ણવ બધાને પ્રેમ કરે છે. બરાબર. પ્રિય થવા માટે કોઈ બુક્સ વાંચવાની જરૂર નથી, ખાલી ભગવદ્ ગીતા. બરાબર. અને ત્યારે બધા એને પ્રેમ કરે. બરાબર. ત્યારે બધા એને પ્રેમ કરે કે અમારો ભાઈ છે, અમારો દીકરો છે. બરાબર. ખૂબ પ્રેમ કરે. કોઈ થોડા કે કટુ વચન કે તો સહન ના કરી શકે. બરાબર. તો આ જગતમાં જ આપણે રહી ના કરી શકીએ છીએ. એના માટે બીજું કઈ કરવાની જરૂર નથી. એટલે ભગવાન કહે છે, એવું નથી કે સંન્યાસ લઈને જ આ બધું કરી શકો. બ્રહ્મણાધાય કર્માણિ સંગમ ત્યક્ત્વા કરોતિ ય લિપ્યતેન સ પાપેન પદ્મપત્ર વિવાંબસા. આ આપણા ગૃહસ્થો માટેનો શ્લોક છે. ભગવાન કહે છે કે કર્મફળ બ્રહ્મણાધાય, પરમ બ્રહ્મ જે છે એને તમારા કર્મને અર્પણ કરો. યજ્ઞ અર્થાત કર્મણો અન્યત્ર, 3જા અધ્યાયમાં કીધું હતું. મયી સર્વાણી કર્માણી, 3જા અધ્યાયમાં કીધું હતું. બરાબર. જન્મ કર્મ ચમે દિવ્યમ, ગઈકાલે કીધું હતું. આજે ફરીથી કહે છે બ્રહ્મણાધાય કર્માણી, બધા કર્મ ભગવાનની પ્રસન્નતામાં. પણ કેવી રીતના? સંગમ ત્યક્ત્વા, એમાં આપણો જે સ્વાર્થ છે, આસક્તિ છે, છોડીને જો કરીશું તો શું થશે? લિપ્યતે ન પાપેન, કોઈ પણ પાપથી એ પ્રભાવિત નહીં થાય. કેવી રીતે? તો ભગવાન એક્ઝામ્પલ આપે છે, પદ્મપત્ર મીવાંબસા. જેવી રીતના કમળનું પત્ર તમે જોયું છે, કમળનું પાંદડું. બરાબર. કાદવમાં ઉગે, કીચડમાં ઉગે, સરોવરમાં ઉગે, પણ પાંદડા ઉપર પાણીનો ગ્લાસ નાખજો, બરાબર, એમાં પાણી નહીં ટકે, કાદવ નહીં ટકે, એકદમ ક્લીન હોય. જોયું છે ને તમે? એવી રીતના ભગવાનનો ભક્ત આ સંસારના કાદવ કીચડમાં રહેશે બધાની વચ્ચે. બરાબર. કામી લોકો, ક્રોધી લોકો, લોભી લોકો આ કાદવ કીચડની અંદર રહેશે ભગવાનનો ભક્ત, પણ એનાથી એ પોતે ખરડાશે નહીં. બરાબર. તમને એવું લાગશે કે આપણા બધાની વચ્ચે તો આ છે, પણ છતાં આપણા મને એનામાં આટલો ફેર છે કે આપણે કાદવ છીએ અને એ પદ્મપત્ર છે. પદ્મપત્ર મીવાંબસા. સંસારમાં રહીને કરી શકાય છે. કારણ કે આવા જે યોગી યુક્તો, યોગીજનો જે શું કરતા હોય છે તો કે એક તો અનાસક્ત હોય છે, બીજું કાયેન મનસા બુદ્ધયા અને ઇન્દ્રિય. આ ચારેય જે વસ્તુ છે, શરીર, મન, બુદ્ધિ અને ઇન્દ્રિય, માત્ર આત્મશુદ્ધિ. હું કેવી રીતના શુદ્ધ બનીને ભગવાનની સેવા કરી શકું, આના માટે જ હંમેશા એનો પ્રયત્ન હોય છે. એના માટે સતત નામ જપ કરતા હોય છે, બ્રહ્મ મુહૂર્તમાં ઉઠતા હોય છે, ભગવાનને રોજ ભોગ લગાડતા હોય છે. સતત પ્રયત્ન એના માટે હોય છે, ભગવાનની પ્રસન્નતા માટે. બરાબર. જે આપણને પ્રભુપાદે જે ડિઝાઇન કરેલો જે મોર્નિંગ પ્રોગ્રામ આપ્યો છે એ આ જ છે. સવારના 3:30 થી લઈને અત્યારે 10 વાગ્યા સુધી આપણે ચર્ચા શું કામ કરીએ છીએ? આ જ છે. શું છે? યાદ છે? કાયેન મનસા બુદ્ધ્યા. બરાબર. આપણું શરીર લાગે છે, આપણું મન આમાં લાગે છે, આપણી બુદ્ધિને આપણે લગાડીએ છીએ, આપણી ઇન્દ્રિયોને લગાડીએ છીએ. આ થશે તો એક દિવસ શું થશે? આત્મશુદ્ધિ થશે. અને જ્યાં સુધી ચેતો દર્પણ ના થાય, અંદર જ કચરો ભરેલો છે, તો દિવ્યતા પ્રવેશ થતી નથી. બરાબર. પણ ધીમી પ્રોસેસ છે,
થઈ જશે. જે મેં કાચની બોટલ હોય એમાં બ્લુ કલરની સાય અંદર ઢોરાઈ ગઈ હોય સહી, બરાબર, શું કહેવાય, એ જ કહેવાય ને, બોલપેન ની અંદર ભરેલી હોય બ્લુ કલરની, ઢોરાઈ ગઈ હોય, બરાબર. પછી એને સાફ કરો તો અંદર પાણી નાખો અને હલાવો તો પાણી કેવું નીકળે? બ્લુ કલરનું. બીજી વાર પાણી નાખો તો કેવું નીકળે? બ્લુ કલરનું. પણ જેમ જેમ નાખતા જાઓ અને ખાલી કરતા જાઓ તો પાણીનો કલર આછો આછો થતો જશે. પેલા એકદમ બ્લુ આવશે પહેલી વાર, પછી થોડુંક ઓછું, થોડુંક ઓછું, તો એક સમય એવું થશે સ્વચ્છ. એમ અત્યારે હરિનામ આપણે નાખશું તો કચરો ઉલટાનો બહાર નીકળશે. ઊંધું થાય ઘણી વાર, બરાબર. નામ જપ કરતા હોય તો વધારે વિચારો આવે, વધારે ભોગ કરવાનું, કારણ કે અંદર કચરો ભરેલો છે, નીકળવા ઉભરાઈને બહાર નીકળવા માંડે બધું. પણ એક સમય એવું થશે કે બધો કચરો બહાર નીકળે, શુદ્ધ પાણી જેમ બોટલમાંથી બહાર નીકળે એમ ચેતો દર્પણ થશે. પ્રોસેસ છે, થઈ જશે. જેના જેટલા કર્મ એ પ્રમાણે થોડો સમય લાગે. એટલે ભગવાન કે જે ભક્તિમાં સ્થિર થયેલો મનુષ્ય પરમ શાંતિને પામે છે, કારણ કે ચેતો દર્પણ થયું ને, એટલે પરમ શાંતિને પામે છે. કારણ કે એના બધા કર્મના ફળ મને અર્પણ કરે છે. યુક્ત કર્મ ફલમ ત્યક્ત્વા શાંતિમ આપનોતિ નૈષ્ટિકમ અયુક્ત કામ કારેણ ફલે શક્તો નિબધ્યતે. ભગવાનના ભક્તો બધા જ કર્મ ભગવાનને અર્પણ કરે છે, એટલે એ બિંદાસ છે, બરાબર. પણ જે મનુષ્ય આવું નથી કરતો, પોતાના કર્મના ફળનો લોભી છે, હંમેશા બંધનમાં છે, એ હંમેશા ટેન્શનમાં છે, ડિપ્રેશનમાં છે, બરાબર. તો આવી રીતના સર્વ કર્માણી મનસા, એટલે જે દેહધારી જીવાત્મા છે, પોતાની જે પ્રકૃતિ, પોતાનો જે સ્વભાવ એનો વશ કરી લે, બરાબર. અને મનથી કર્મનો પરિત્યાગ કરવાનો છે, શરીરથી નહીં. શબ્દ મનસા સંન્યાસસ્તે, મનથી બધા કર્મનો ત્યાગ, શરીરથી બધા કર્મ કરે છે. મન કોને આપી દેવાનું? ભગવાનને તમારું મન જોઈએ છે. મૈયા આસક્ત મના પાર્થ મન મના બહુ મદ ભક્તો. આવું થાય, તમને એમ થાય કે કેવી રીતના કામ કરતા હોય મન કૃષ્ણમાં કેવી રીતના લાગે? એ થઈ જાય, ધીમે ધીમે થાય. શરૂઆતમાં આપણે સાયકલ શીખતા હોય ને, સાયકલ તમે લોકો શીખા, અમે તો દાંડલા વાળી સાયકલ લેતા, વચ્ચે પગ નાખવામાં હકાલતા ઘોડી વાળી, તો ખબર નહીં તમે એવી રીતના શીખાવે કે નહીં, બરાબર. શરૂઆતમાં બહુ ધ્યાન રાખવું પડે, બેલેન્સ રાખવું પડે, ને ક્યાં બરાબર એની બ્રેક ક્યાં છે, પેડલ મારવાનું બધું ધ્યાન રાખવું પડે. પણ એક વખત સાયકલ આવડી જાય પછી, બરાબર, શરૂઆતમાં કાર શીખતા હોય તો બહુ ધ્યાન રાખવું પડે. બરાબર, એમાં શું છે, ક્લચની જગ્યાએ લીવર દબાઈ જાય, લીવરની જગ્યાએ બ્રેક દબાઈ જાય, ને પેલો ગેર ક્યાં આવે ને બીજો ક્યાં આવે ને, આવું થાય કે નહીં શરૂઆતમાં? આમ કહેવાય પેલો પાડવાનો હોય તો પાછળ બીજો પડી જાય, આવું થાય. પણ એકવાર આવડી જાય પછી તમે ફોનમાં વાત કરતા હોય, ફોન ચાલુ છે, બરાબર, ગાડીનો દરવાજો ખોલો, અંદર બેસો, સેલ્ફ મારો, બરાબર, અને તમારો ગેરે પડી જાય, તમારો કહેવાય ક્લચ છૂટે, લીવર દબાય, ગાડી આગળ ચાલે, તમારી વાતે ચાલુ છે. તમારું મન તો તમારા મોબાઈલમાં છે, વાતમાં છે, પણ તમારું કામ થાય છે. પ્રેક્ટિસનો વિષય છે. આ કરતા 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 એક દિવસ એવું થાય કે દરેક કર્મ કરતા કરતા ચિંતન કૃષ્ણનું થાય. આ કર્યું છે નરસિંહ મહેતાએ, આ કર્યું છે મીરાબાઈએ, ભક્ત ગોરા કુંભારે કર્યું છે, આ બધાએ કર્યું છે. બધા કર્મ કરતા હતા આપણી જેમ જ, બધા બિઝનેસ કરતા હતા, જોબ કરતા હતા, વોટેવર, કઈ ને કઈ જીવન નિર્વાહ માટે. પણ મન કૃષ્ણ પાસે હતું. એટલા માટે તો સાક્ષાત દ્વારકાધીશને 52 વખત આવવું પડે ને જુનાગઢ, એમનેમ તો કઈ ના આવે ને, બરાબર. તો 9 દ્વાર આપણા શરીરના છે, 9 દ્વારમાંથી 9 દ્વાર છે, જ્ઞાનથી પ્રકાશિત થાય છે. કોઈ મનુષ્ય અવિદ્યાનો નષ્ટ કરનારું આ જ્ઞાન ભગવદ્ ગીતાનું પ્રાપ્ત કરે તો દિવસે સૂર્ય દ્વારા બધું પ્રકાશિત થાય ને, એમ એને બધી ખબર પડી જાય. કોઈ ભગવદ્ ગીતા સમજે તો એને બધી ખબર પડી જાય. ત્યારે બુદ્ધિ, મન, શ્રદ્ધા બધું ભગવાનમાં સ્થિર કરે છે, અને એના બધા સંશયો નાશ પામે છે, અને ત્યારે મુક્તિના પંથે આગળ વધે છે. વિદ્યા વિનય સંપન્ને બ્રાહ્મણે ગવિ હસ્તીની, ત્યારે એ જોવે છે, બ્રાહ્મણ હોય, હસ્તીની, હાથી હોય, શુની ચેવ સોપાકે ચ, બરાબર, કૂતરો હોય, ચાંડાળ હોય, બધામાં એ આત્માની દ્રષ્ટિએ જોવે છે. કોઈનામાં એ ભેદ નથી કરતો, કારણ કે એને ભગવદ્ ગીતાનું જ્ઞાન પ્રાપ્ત થયું છે. ત્યારે એને પંડિતા કહેવાય છે, બરાબર. એટલે આવો જે જીવન મુક્ત પુરુષ હોય એને પછી ઇન્દ્રિય ભોગ પ્રતિ કોઈ આકર્ષણ નથી. એ ભગવાનની સેવામાં સતત લાગેલો છે, કારણ કે એને ખબર છે કે આ બધા ઇન્દ્રિય ભોગ છે અલ્ટિમેટલી મને ફસાવાના છે. યે હિ સંસ્પર્શજા ભોગા દુઃખ યોનેવ એવતે. જ્યાં જ્યાં ભોગ કરવાની કામના કરી છે ત્યાં ત્યાં આપણને લાકડી મારવામાં આવી છે. એટલે બુદ્ધિશાળી મનુષ્ય ન તેસુ રમતે બુધ, બુદ્ધિશાળી મનુષ્ય ક્યારે આમાં પડતો નથી. આ બધા એક્ઝામ્પલ આપીએ છીએ બાજુમાં. માછલીને ફ્રીનું જમવાનું બહુ ગમતું હોય ને, બરાબર, નાખવામાં આવે, અંદર કાંટો હોય, જેવું ખાવા જાય કાંટો અંદર ઘૂસી જાય, બરાબર. હાથી હોય અને હાથણીમાં ખૂબ આસક્તિ હોય, બરાબર, તો શિકારી આવી રીતના મોટો ખાડો કરે, એ સામેની સાઈડમાં હાથણીને રાખે, હાથી જેવો દોડીને જાય ખાડામાં પડે અને ત્યાં મરી જાય,
બરાબર, ભોગ દુઃખ યોને એવતે. બરાબર. તો અલ્ટિમેટલી ભોગતા કોણ છે? ક્યારે આપણને શાંતિ પામશે? તો આપણે જ્યારે આ જ જન્મની અંદર શરીરનો ત્યાગ કરતા પહેલા વાસના અને ક્રોધને રોકીશું, પ્રયત્ન કરીશું એટલીસ્ટ, તો આપણે સુખી થઈ જઈશું. અને ત્યારે આપણને ખબર પડે કે અલ્ટિમેટલી ભોગતા કોણ? આ અધ્યાયનું પરિભાષા સૂત્ર કહો, બીજ મંત્ર કહો કે શાંતિ સૂત્ર કહો, એ શ્લોક આ છે. ભોક્તારામ યજ્ઞ તપસા સર્વલોક મહેશ્વરમ સુરદમ સર્વભૂતાનામ જ્ઞાત્વા મામ શાંતિ મૃચ્છતિ. કે ભોગતા ભગવાન કૃષ્ણ છે. સમસ્ત યજ્ઞો તપશ્ચર્યાઓનો પરમ ભોગતા ભગવાન કે હું છું. સર્વલોક મહેશ્વરમ, બધા દેવો બધા લોકનો એકમાત્ર ઈશ્વર. અને સુરદમ સર્વભૂતાનામ, તમારા બધાનો હિત કરતા મિત્ર છો. આ કોઈ સમજી લે તો જ શાંતિ પ્રાપ્ત થાય. સવારથી લઈને રાત સુધી આપણે શાંતિની શોધમાં જઈએ છીએ, પણ જ્યાં સુધી આ શ્લોકને જીવનમાં ના ઉતારીએ ને, ત્યાં સુધી આપણને ખરા અર્થમાં શાંતિ પ્રાપ્ત થતી નથી. સુપ્રીમ કંટ્રોલર, સર્વોચ્ચ આનંદ બરાબર કરનાર અને એકમાત્ર આપણા શુભ ચિંતક જે મિત્ર છે ભગવાન છે. બરાબર. તો આજનો જે અધ્યાય કર્મ સંન્યાસ યોગ, ભગવાન અલ્ટિમેટલી કહે છે કે કેવી રીતના કર્મ કરવું. પદ્મપત્ર મીમાંબસા, સંસારમાં રહી ભગવાનની પ્રસન્નતા માટે આપણે કર્મ કરવું જોઈએ અને મન આપણું ભગવાનમાં સેન્ટરમાં રહે એ રીતના કર્મ. હજી આ કર્મયોગ ચાલે છે. ભગવાન આનું હજી એડવાન્સ સ્વરૂપ જે છે 9મા અધ્યાયમાં આપશે. બરાબર. ધીમે ધીમે જેમ આગળ જશો એમ એની ફિલોસોફીની હાઇટ છે ધીમે ધીમે વધતી જાય છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યો ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય, ગુરુ મહારાજ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે હરે કૃષ્ણ.